વેલકમ, તમારું બધાનું સ્વાગત છે. ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા, કારણ કે હવે તો 18મું ચેપ્ટર ભગવદ ગીતાનો છેલ્લો અધ્યાયમાં આપણે છેલ્લા પડાવમાં, આખરી પડાવમાં આપણે છીએ. અને છતાં તમે બધા તમારો ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય જાળવીને છેલ્લે સુધી ટકી રહ્યા છો, તો તમે બધા ખૂબ ધન્યવાદને પાત્ર છો. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, કૃષ્ણજીના ચરણોમાં વંદન કરીએ, અર્જુનજી ભગવાનના શાશ્વત ભક્ત એમના ચરણોમાં વંદન કરીએ. શિલા પ્રભુપાદજી કે જેમના દ્વારા આ જ્ઞાન આપણને મળી રહ્યું છે. શિલા પ્રભુપાદજી, એમના શિષ્ય જયા પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠાદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ, કીર્તન પારેખજી અને ઘણા બધા બીજા ટીચર્સ અને બીજા બધા વોલેન્ટિયર્સ, સેવકો, ઘણી બધી જે ટ્રાન્સલેશનની સેવાઓ છે, બેકગ્રાઉન્ડમાં ઘણા બધા સેવકો કામ કરી રહ્યા છે. તો આ બધાને આપણે વંદન કરી અને આપણે મંગળાચરણ લઈ લઈએ અને એમના જેવી ભક્તિ આપણે પ્રાપ્ત થાય. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांच राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय. सद्गुरु देव की जय. नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरी भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण. थैंक यू सो मच. બધાનું સ્વાગત છે. તમને પણ પ્રણામ પ્રભુ. હરે કૃષ્ણ. વેલકમ. મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. તમારી સામે સ્લાઇડ વિઝિબલ છે ને? મોક્ષ સંન્યાસ યોગ ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. મોક્ષ સંન્યાસ યોગ. આ ચેપ્ટર ની અંદર આપણે કન્ક્લુડિંગ ચેપ્ટર છે એમ કહી શકાય. આપણે એક બીજું ચેપ્ટર જોયું હતું ને, તો એનું નામ હતું ગીતાનો સાર, કે જેની અંદર ઓલમોસ્ટ ભગવાને એક આપણને સિનોપ્સિસ તૈયાર કરીને આપેલું હતું કે હું તમને શું જ્ઞાન આપવાનો છું. તો બીજા ચેપ્ટરમાં બધું થોડું થોડું છે. કર્મયોગ છે, જ્ઞાન યોગ છે, ભક્તિ યોગ છે, બરાબર. નિષ્કામ કર્મયોગ આપણને સમજાવે છે, બધું છે, બરાબર. પછી બીજા ચેપ્ટર પછી હવે 18મું જે ચેપ્ટર આવે છે ને, એ આખું કન્ક્લુડિંગ ચેપ્ટર છે. કે આખું જે જ્ઞાન આપ્યું છે ભગવાન, કે એનું એક્ઝેક્ટ કન્ક્લુઝન શું છે, કરવાનું શું છે આપણે બધાએ, એનું ફરીથી આપણને સુંદર મજાનું કન્ક્લુઝન આપે. આ ચેપ્ટર ની અંદર આપણે ઘણું બધું શીખીશું. સંન્યાસ શ્રેષ્ઠ છે કે ત્યાગ શ્રેષ્ઠ છે, અથવા બંનેમાં શું ડિફરન્સ છે, જ્ઞાનના પ્રકાર, કર્મના પ્રકાર, કર્તાના પ્રકાર, બુદ્ધિના પ્રકાર આપણે સમજીશું, સુખના પ્રકાર, 4 પ્રકારના વર્ણો, બરાબર. આ બધું આપણે આ ચેપ્ટર ની અંદર જોઈશું, બરાબર. તો હું તમને છેલ્લી વાર કહું કે આ ભગવદ ગીતાનું જે જ્ઞાન છે એ બોલવાની મારી કોઈ યોગ્યતા નથી. હું ખાલી મારા ગુરુના આદેશનું પાલન કરી રહ્યો છું. હું મારું નિયત કર્મ કરી રહ્યો છું જે મને સોંપેલું છે, બરાબર. બાકી મારી કોઈ યોગ્યતા નથી. હું કોઈ એટલો મોટો જ્ઞાની માણસ નથી, બરાબર. આ અપૂર્વ બંધારણ સાથે આપણે
આગળ વધીએ. અને આ ચેપ્ટર ખૂબ લેન્ધી છે, ખૂબ લાંબુ છે, અને 2 દિવસમાં આપણે ફિનિશ કરીશું. હાફ ચેપ્ટર આપણે આજે કવર કરીશું અને હાફ ચેપ્ટર આપણે આવતીકાલે કવર કરીશું. ઓકે, હવે પેલા શ્લોકમાં ભગવાન શું આપણને કહે છે? અર્જુન કહે છે. શું કહે છે અર્જુન? તો સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કૈસી નિષૂદન. અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસ એટલે કે ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. અને હે કેસી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા માંગુ છું. એક શ્લોકની અંદર ભગવાનના 2 નામ આવે છે. એક છે ઋષિકેશ અને બીજું છે કેસી નિષૂદન. શું અર્થ થાય? કોને આવડે છે? હરે કૃષ્ણ. ઋષિકેશ અને કેસી નિષૂદન. હેન્ડ રેસ કરો જોઈએ. એટલે ઇન્દ્રિયોના સ્વામી. કોણે કહ્યું? કોણ આન્સર આપી રહ્યું છે? બેલા માતાજી. હા, ઋષિકેશ okay. ઇન્દ્રિયોના સ્વામી. હા, અને કેસી નિષૂદન એટલે અને એ નથી ખબર. અસુરોના સંહારક. હા, કેશવ એટલે કેસી દૈત્યના સંહારક, વધ કરનાર. કેશુ અસુરોના સંહારક. હા, બરાબર છે, એક્ઝેક્ટલી. અસુરોનો નાશ કરતા. પણ નાશ કેસી કરતા. નિષૂદન શબ્દ એટલા માટે પ્રયોગ થાય છે કે કેસી મેં નામનો લખ્યું દૈત્ય, હતું. તમારી બાજુમાં જો એક ફોટો છે, એની અંદર મોટો બધો હોર્સ છે, ઘોડો છે. તો કેસી નામનો દૈત્ય છે એ આવા વિશાળ ઘોડાના આકારમાં આવેલો છે. ભગવાન એનો વધ કરી નાખેલો. કેસી, બરાબર, દૈત્યોનો વધ કરેલો હતો. સૌથી પાવરફુલ દૈત્ય હતો એ, બરાબર. અને બીજું ઋષિકેશ. ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી, અથવા ભક્તની ઇન્દ્રિયોને જે દોરવણી આપે. હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડમાં બહુ વોઇસ આવે છે, પ્લીઝ મ્યુટ કરજો. તો ભક્તની ઇન્દ્રિયોને જે દોરવણી આપે એને કહેવાય ઋષિકેશ. હવે અર્જુનજીને ખબર છે કે અહીંયા ભગવદ ગીતા છે એ ઓલમોસ્ટ પૂર્ણતાના આરે છે. ભગવાન હવે જ્ઞાન આપવાનું પૂર્ણ કરશે. એટલે આદરતા બતાવવા માટે, વિનમ્રતા બતાવવા માટે અર્જુનજી છે એ ભગવાનને 2 અલગ અલગ નામે બોલાવે છે. કેસી નિષૂદન, ઋષિકેશ, એક જ શ્લોકની અંદર. આપણે બધા મિત્રો ભેગા થયા હોય અને આપણે એમ થાય કે હવે છૂટા પડવાનો સમય છે, અથવા તો કોઈક ઇમ્પોર્ટન્ટ વાત હોય, તો આપણે એને 2 અલગ અલગ નામે, બરાબર. અથવા તો એને કહેવાય કે આપણે એકવાર નામથી બોલાવીએ, પછી એમ કહેવાય કે બીજું આપણે સરનેમ થી પણ આપણે બોલાવતા. શું કામ? ધ્યાન ખેંચવા માટે. ના સાંભળે તો આપણે ધ્યાન ખેંચવા માટે આપણે અલગ અલગ મિત્રો, બરાબર, મિત્રો હોય તેના આપણે અલગ અલગ નામ હોય. તો એ આપણે એને ધ્યાન ખેંચવા માટે બોલાવીએ ને, તો અહીંયા 2 અલગ અલગ નામથી ભગવાનને બોલાવી રહ્યા છે. તો આધ્યાત્મિક જીવનમાં આવતા જે કઈ સંશયો છે, ભક્તિમય જીવનમાં આપણે આગળ વધીએ અને જે કઈ ડાઉટ છે, જે કઈ સંશયો છે, એ કેવા સંશયો છે? કેસી નામના દૈત્ય જેવા વિશાળ સંશયો છે, મોટા સંશયો છે. તો આવા જે દૈત્યોને આપણે દૂર કરવા હોય, બરાબર, તો ભક્તોએ કૃષ્ણજીને પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન હેલ્પ કરો અમારી, બરાબર. તમે જેમ કેસી દૈત્યનો નાશ કર્યો હતો ભગવાન, એમ મારા હૃદયમાં વસેલો જે કેસી દૈત્ય છે એનો પણ તમે નાશ કરો. ઋષિકેશ, એસ એટલે સ્વામી, બરાબર. ધારો કે દેવેશ એટલે દેવોના સ્વામી, સેમ વે એ રીતના ઋષિકેશ એટલે કે ઇન્દ્રિયોના સ્વામી, બરાબર. એ રીતના કે છે. તમે વૃંદાવન જાઓ ને તો ત્યાં કેસી ઘાટ છે, સુંદર, એકદમ નયન રમ્ય. આપણે ત્યાં બેઠા હોય તો યમુનાજીના દર્શન થાય, ખૂબ મજા આવે આપણને, બરાબર. તો આપણને પણ જ્યારે ભૌતિક જગતમાં એવું લાગે કે ખૂબ ડાઉટ છે, શું કરવું શું નથી કરવું, કોઈ આપણે નિર્ણય પર નથી આવી શકતા, કેમ કરવું, આમ જવું આમ જવું, આવા બધા ઘણા બધા રસ્તાઓ જ્યારે જીવનમાં આવે અને ખૂબ મુશ્કેલીઓ આવે, તો આપણે પણ ભગવાનને કેસી નિષૂદન કરી અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન, તમે કેસી દૈત્યનો વધ કરેલો ને, એવી રીતના મારા મગજની અંદર, મારા હૃદયની અંદર જે કેસી દૈત્ય અત્યારે હાવી થઈ ગયો છે ને, તમે એનો નાશ કરો ભગવાન. અર્જુન પૂછે છે કે ભાઈ મારે સંન્યાસ વિશે જાણવું છે અને મારે ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ વિશે જાણવું છે. તો ભગવાન એના વિશે આગળના શ્લોકમાં જવાબ આપે છે. શું કે છે? શ્રી ભગવાન ઉવાચ કામ્યનમ કર્મણા ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ સર્વ કર્મ ફલ ત્યાગમ પ્રાહુસ ત્યાગ વિચક્ષણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ કહે છે કે ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે. ભગવાન કહે છે કે જે મોટા મોટા વિદ્વાનો છે એમ કે છે કે આ ભૌતિક જે ઈચ્છાઓ આધારિત બધું છોડી દે ને, એટલે કે બસ સંન્યાસ થઈ ગયો.
બરાબર છે. અને પછી ગુફામાં જઈને બેસી જવાનું. વિદ્વાનો એમ કે છે, પણ ભગવાન કે હું નથી કેતો, વિદ્વાનો એમ કે છે કે સંન્યાસ છે. પછી ભગવાન આગળ કે છે જે બુદ્ધિશાળી માણસો છે એ શું કે છે, તો કે સર્વ કર્મોનો જે ફળનો જે ત્યાગ છે ને એક્ઝેક્ટલી એ સાચો ત્યાગ છે. ભગવાન છે એ સાચો સંન્યાસ કોને કહેવાય એ અહીં સમજાવે છે, સાચો ત્યાગ કોને કહેવાય એ સમજાવે છે. બરાબર. એટલે સંન્યાસ એટલે બધા કર્મોનો ત્યાગ, ભૌતિક કર્મોનો ત્યાગ કરી દેવાનો. પણ પછી શું કરવાનું, તો કે એક કર્મો છે એ ભગવાનના કર્મો કરવાના, ભગવાન સાથે જોડાઈ જવાનું. આપણા બધા મંદિરોમાં પણ સંન્યાસીઓ છે, પણ એ બધા કર્મોનો ત્યાગ કરીને એક જગ્યાએ બેસીને કંઈ ના કરવું એવું નહીં, ઉલટાના એ વધારે બિઝી થઈ જાય. નામાનિષ્ઠદાસ પ્રભુજી છે તો ઘણી વખત એ આજે અત્યારે નવી બેચ આવે તો એની બધી પ્રિપેરેશન ને કરતા હોય, તો રાત્રે 2-2 વાગે ઘણી વખત ગ્રુપમાં મેસેજ આવે, ટીચર્સ ગ્રુપ છે અમારે, તો એમાં રાત્રે 1 વાગે 2 વાગે એના મેસેજ હોય, અપડેટ હોય કે ભાઈ આપણે આ રીતના કરીશું, આપણે આ રીતના કરીશું. બરાબર. તમે વિચાર કરો કે રાત્રે 2 વાગે એનો મેસેજ આવે તો એનું 3:30 વાગે ઉઠવાનું તો કન્ફર્મ જ છે, ગમે તે થાય. 3:30 વાગે ઉઠી જવાનું. બરાબર. નામ જપ કરવાના, મંગળા આરતી કરવાની, સવારમાં ભાગવતમનો એનો ક્લાસ હોય, મોર્નિંગમાં શોર્ટ ક્લાસ હોય. બરાબર. આ તો બધું ખરું જ. બરાબર. તો સંન્યાસનો મતલબ ભગવાન કે એવું નથી કે ખાલી ભૌતિક ઈચ્છા આધારિત કર્યાનો આપણે કાર્યનો પરિત્યાગ કરી દઈએ, એ સાચો સંન્યાસ નથી. આની વિશે આપણને કહેવાય કે 3જા ચેપ્ટરમાં અર્જુને પ્રશ્ન પૂછેલો હતો અને 5મા ચેપ્ટરમાં સેમ પ્રશ્ન પૂછેલો હતો, ત્યારે ભગવાન સમજાવે છે. પણ આ ચેપ્ટર ઉપસહાર છે, કન્ક્લુઝન છે, એટલે ઇમ્પોર્ટન્ટ અર્જુન છે ફરીથી કવર કરાવે છે. આપણે બધા ભૂલી ગયા હોય તો રિપીટ કરાવે છે. બરાબર. તો સંન્યાસ કર્મોનો છે. અત્યારે તો આમ જોઈએ ને તો કહેવાય કે સંન્યાસી છે એ બહુ જ ઓછા, 99.99% બધા ગૃહસ્થ છે. કારણ કે આપણે વિચારી જ ના શકીએ કે આપણે બધું છોડી દેવાનું છે, બધું કૃષ્ણ માટે કરવાનું છે. ઇન્દ્રિય ભોગવવાની કેટલી બધી વસ્તુઓ છે, આકર્ષણો કેટલા બધા છે, પછી આ બધું છોડીને શું કરવાનું, વાળ કપાવી નાખવાના, શિખા રાખવાની ને ભગવા કપડા ધારણ કરી લેવાના, આપણે વિચારી જ ના શકીએ. બરાબર. પણ હવે ધારો કે આપણે એ ટાઈપનો સંન્યાસ ના લઈ શકતા હોય કે બધું કામ કૃષ્ણ માટે કરવું, તો ભગવાન એમ કે છે કે તો તમે ત્યાગ તો કરી શકો ને, તમે જે કઈ કર્મ કરો છો નિયત કર્મ, એના ફળનો ત્યાગ કરી દો. આટલું તો આપણા માટે થઈ શકે ને. ત્યાગ એટલે શું, ભગવાન એ કે છે કે બુદ્ધિશાળી મનુષ્ય એમ કે છે કે કર્મના ફળનો જે ત્યાગ છે ને, બરાબર, એને ત્યાગ કહેવાય. ફળનો ત્યાગ કરી દેવાનો, કર્મનો નહીં, કર્મ કરવાનું. બરાબર. હવે આપણે બધા તો કર્મી છીએ, એટલે આપણે એમ થાય કે ભાઈ હું શું કરી શકું, હું સંન્યાસ તો લઈ નહીં શકું કારણ કે મારી ડિપેન્ડન્ટ કેટલા બધા છે. બરાબર. તો શું કરવું, તો કે હું ત્યાગ કરું. બરાબર. તો ત્યાગથી શું થશે, ત્યાગથી એટલીસ્ટ મારું જીવન છે એ ધીમે ધીમે આપણું કર્મી તરીકે જે જીવન છે ને એમાંથી આપણે અપલિફ્ટ થઈ અને આપણી આધ્યાત્મિક પ્રગતિ થઈ શકે. બરાબર. તો જે ત્યાગ છે એ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે આગળ વધીએ અને ત્યાગ આપણે શું એ પણ જાણી લીધું, સંન્યાસનો ખરો અર્થ શું થાય એ પણ આપણે જાણી લીધું. હવે ભગવાન કે છે કે યજ્ઞ, દાન તથા તપસ્યા એટલે કે તપ, યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ, ક્યારેય કદાપી ત્યાગ ના કરવો જોઈએ. જો આની પહેલા જયારે દાનની વાત આવી ત્યારે મેં તમને કીધું હતું, ભગવાન કે છે કે આ 3 વસ્તુ આપણે ક્યારે નથી છોડવાની, તે અવશ્ય સંપન્ન કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ છે મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. એટલે આપણે તો સામાન્ય માણસ છીએ. બરાબર. તો ભગવાન આ કે છે કે પાવનાની મનીષિણામ, કે ઋષિ મુનિઓ જે છે કે જે ઓલરેડી પવિત્ર છે, જે ખૂબ આગળ વધેલા છે આધ્યાત્મિક જીવનમાં, તો ભગવાન કે છે એને પણ પવિત્ર કરે છે. યજ્ઞ, દાન અને તપ, બરાબર, આ ના છોડવા જોઈએ. તો યજ્ઞ એટલે કયો યજ્ઞ? હરે કૃષ્ણ બોલી જાઓ બધા, ચલો કયો યજ્ઞ કરશું? જપ યજ્ઞ. જપ યજ્ઞ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. બરાબર. ભગવાન કે છે ને 10મા અધ્યાયમાં, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. કળિયુગની અંદર આ યજ્ઞ આપણાથી બહુ ઇઝીલી થઈ જાય, ગમે ત્યારે આપણે ફ્રી હોય તો આપણે કીધે થઈ જાય, જનરલી એટલો સમય તો નીકળી શકે. બરાબર. તો આપણે આ શ્લોક યાદ કરવાનો કે એક દિવસ પણ એવો ના જવો જોઈએ કે જયારે આપણે જપ ના કર્યા હોય, ભગવાનનું નામ ના લીધું, એક દિવસ પણ આવો ના જવો જોઈએ. કારણ કે ભગવાન કે છે, આખી ભગવદ્ ગીતા તમે વાંચો તો એમાં જ્ઞાન ભગવાન ઘણું બધું આપે છે, તમે આમ કરો, તમે આમ કરો, તમે આમ કરો, આવું સમજાવે છે. પણ ભગવાન ડાયરેક્ટલી ઓર્ડર આપતા હોય ને એવું બહુ ઓછું છે. તો ભગવાન અહીંયા આપણે ડાયરેક્ટ ઓર્ડર આપે છે કે યજ્ઞ, દાન અને તપ તો ક્યારેય ના છોડવા જોઈએ. મતલબ ડાયરેક્ટ ઓર્ડર છે કે આ તો છોડતા જ નહીં તમે. આગળ જે આપણે કીધું આપણે જ્ઞાન આપે ઘણું બધું, પણ અહીંયા ભગવાન છે એ ડાયરેક્ટ ઓર્ડર આપે છે કે નહીં, ન ત્યાજ્યમ.
બરાબર. હવે અર્જુન તો ડોર બંધ કરી દે. હવે અર્જુન તો ઓલરેડી કરતો જ હતો, બરાબર. તો આ ઓર્ડર કોના માટે છે? આ ઓર્ડર છે એ આપણા માટે છે, બરાબર. એટલે છેલ્લા અધ્યાયમાં આપણે ફરીથી ખેંચે કે યજ્ઞ આપણે છોડવાનું નથી. હવે દાન અને તપનું એવું છે કે આપણને એવું થાય કે ભાઈ રોજ કઈ રીતના કરવું. દાન કઈ રીતના કરવું આપણે ગઈકાલે જાણી ગયા છીએ. તપ બરાબર આપણે ગઈકાલે જાણી ગયા છીએ. તો દાન કોને કરવું, કયા સમયે કરવું, કઈ વ્યક્તિને કરવું, કયા સ્થાને કરવું, આનું આપણે ડિટેલિંગ ગઈકાલે જોઈ લીધું, બરાબર. પણ આપણે એમ થાય કે ભાઈ રોજ કઈ રીતના કરવું. તપ છે, ધારો કે એકાદશી નો ઉપવાસ છે પણ તપ કહેવાય, તો આપણે એમ થાય રોજ ઉપવાસ થોડી ના થાય, કઈ રીતના કરવાના. પણ યજ્ઞ છે એ તો રોજ થઈ શકે ને, બરાબર. યજ્ઞ આપણે કરીએ, જીભથી બોલીએ ને આપણા જે કાનનું હવનનું છે એમાં સ્વાહા સ્વાહા કરતા મહામંત્રના શબ્દો પડે, એક મહાયજ્ઞ છે. કળિયુગની અંદર આનાથી સક્સેસ કે સફળતા આપે એવું બીજું કઈ નથી. જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છોડે એવો બીજો કોઈ રસ્તો આપણી પાસે છે જ નહીં. ધામમાં જવાનો કળિયુગમાં બીજો કોઈ રસ્તો નથી હરે કૃષ્ણ મહામંત્ર સિવાય. તો એટલીસ્ટ આપણે આ કરી શકીએ, બરાબર. તો એક દિવસ પણ ખાલી ના જવું જોઈએ. તમે બધા 18 દિવસ સુધી સતત મારી સાથે રહ્યા, બરાબર. મેં ચેપ્ટરની શરૂઆતમાં કીધું કે તમે બધા ખૂબ ધન્યવાદને પાત્ર છો, ખૂબ, બરાબર. કારણ કે ભગવાન 7મા અધ્યાયના 3જા શ્લોકમાં કહે છે કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ, બરાબર. હજારો મનુષ્યોમાંથી કોઈક સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે છે, બરાબર. ચેતતામ અપી સિદ્ધાનામ, અને જે સિદ્ધિ પામે ને એમાંથી મને કોઈક જાણે તત્વ તો એવો તો કોઈક વિરલો હશે. તો તમે અત્યારે 44 મેમ્બર છો, બરાબર. તો તમે બધા વિરલા છો કે તમે 18 અધ્યાય સુધી તમે ટકી અને ભગવાન ખરેખર શું તત્વ છે એ જાણવાની તમે જે જિજ્ઞાસા બતાવી, તો ભગવાન આ યાદ રાખે છે, બરાબર. તો 18 અધ્યાય પૂરા કરવા અને આ ક્રીમ ઓફ ધ ક્રીમ આજે ભગવાન આપને કહે છે કે એક્ઝેક્ટલી બધું આપણે જાણી લીધું પણ મને કોણ મેળવી શકશે, ભગવાન આપણને ફરીથી કહેશે. અને આપણે એક્ઝેક્ટલી કરવાનું શું એ ભગવાન આપણને ફરીથી કહેશે, બરાબર. તો ખૂબ ભક્તોના આશીર્વાદ હોય, પૂર્વ જન્મોની સુકૃતિઓ હોય, આપણે જાણી ગયા ને પૂર્વ જન્મોના સારા કર્મો હોય, ભક્તિ ઉન્મુખ જે કર્મો હોય. પુણ્ય કર્મમાં પણ 3 પ્રકાર હોય. ભક્તિ ઉન્મુખ આપણા પૂર્ણ કહેવાય કે પૂર્વ કર્મો હોય, એના કારણે આપણને આવી ઈચ્છા થાય હૃદયમાં કે મારે કૃષ્ણને જાણવા છે, બરાબર. તો 18 દિવસ પૂરા થાય તો આપણે એટલીસ્ટ અહીંથી એક વસ્તુ લઈને જવાની છે. બીજું તમે કાંઈ લઈને ના જાવ તો ચાલશે, બરાબર. એક વસ્તુ અહીંથી લઈને જવાની, શું કે આપણે રોજ એક માળા તો કરીશું, ગમે તે થાય, ગમે તે થાય, એક માળા કરીશું. અને લેવલ 2માં આપણે આવશું, આગળ વધીશું ધીમે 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 ધીમે, બરાબર. એક માળા કરીશું, બરાબર. એટલે જ્યારે ક્યારેક એક માળા ના થાય ને ત્યારે આ શ્લોક હંમેશા યાદ રાખવાનો કે ભગવાન કે છે યજ્ઞ ન ત્યાજ્યમ, ન ત્યાજ્યમ, ક્યારેય આ છોડવો ના જોઈએ. હરે કૃષ્ણ મહામંત્રનો જપ ક્યારેય ના આપણે છોડવો જોઈએ. અને આ બધું કરવાથી શું થશે, આપણે જપ કરીશું. આની પહેલા આપણે જો કે ચર્ચા થઈ ગઈ છે. તો જપ કરવાથી ધીમે ધીમે શું થાય, તો ચૈતન્ય મહાપ્રભુ છે શિષ્ટાષ્ટકમ ની અંદર પહેલા શ્લોકમાં કહે છે ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ. ચેતો દર્પણ માર્જનમ, જે મનનો જે અરીસો છે એના ઉપર જે ધૂળ બાજેલી છે એ ધીમે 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 સાફ થશે. ઘણા બધા કહે ને કે જપ કરીએ તો મન નથી લાગતું અમારું, બીજા બધા વિચારો આવે છે. ઇટ્સ ઓકે, પ્રભુપાદ કે અત્યારે એ ચિંતા નહીં કરો, તમારું ફોકસ છે એ તમે હરે કૃષ્ણ મહામંત્ર તમે સાંભળો, બરાબર. તમારું અત્યારે ધ્યાન આટલું જ હોવું જોઈએ. આ કરતા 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 શું થશે, ઓટોમેટિક આપણા મન રૂપી જે દર્પણ છે એના ઉપર જે ધૂળ જામેલી છે સાફ થશે. ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણ કળિયુગમાં આવે છે, આપણે સમજાવે છે કે આ એની પ્રોસેસ છે, બરાબર. અને એમ થતા થતા આપણે ભક્તિમય સેવામાં આપણે આગળ વધીશું. અને શું થશે તો કે આપણે ધીમે ધીમે બધી સેવાઓ કરીશું. કોસ્ટમાં આપણે આગળ આવીશું, શ્લોક પઠન માટે આપણે આગળ આવીશું, અનુવાદની સેવા લઈશું. બેકગ્રાઉન્ડમાં આમાં ઘણા બધા ટેકનોક્રેસ્ટ માણસો છે કે જેને પીપીટી આવડતું હોય બનાવતા, બરાબર. અત્યારે જો મિત પ્રભુ છે તો નયા માતાજી નથી તો મિત પ્રભુ અત્યારે આપણને સેવા આપી રહ્યા છે, રેકોર્ડિંગ કરે પછી ત્યાં મંદી પ્રભુને મોકલે. તો આ બધી શું છે ભક્તિમય સેવા. ક્યારે આવે કે જયારે ભગવાન પ્રત્યે આપણે પ્રેમ થાય ને તો આપણે સેવા કરવાનું મન થાય. હંમેશા યાદ રાખવાનું, તમે જયારે જપ કરો છો ને તો તમે 16 માળા કરો, 32 માળા કરો, બરાબર, કે તમે 2 માળા કરો, પણ જ્યાં સુધી તમને સેવાનો ભાવ ના આવે ને ત્યાં સુધી તમારે સમજવાનું કે હજી કઈક ઘટે છે. જપની સિદ્ધિ એ જ છે કે જપની શુદ્ધતા એ જ છે કે તમને અંદરથી સેવાનો ભાવ આવવો જોઈએ. કૃષ્ણની સેવા કરવી, કૃષ્ણના ભક્તોની સેવા કરવી, અથવા કૃષ્ણ રિલેટેડ કઈ પણ વસ્તુ છે એ કરવાની, બરાબર. બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જવું, કોઈને બુક આપણે ગિફ્ટ કરવી, બરાબર.
અથવા તો ભગવાનના મંદિરમાં આપણે ડોનેશન આપવું, જો આપણી શક્તિ હોય તો દાન કરવું, બરાબર. તો આ જયારે ભાવ આવે ને તો સમજવાનું કે નહીં, હવે આ જે અમારા જપ થાય છે ને એમાં ક્લેરિટી છે. કારણ કે સેવા વગર સંબંધ બંધાય નહીં, બરાબર. તમે અત્યારે તો કહેવાય કે હું રોજ લેક્ચર લેવા આવું તો તમે બધા મને જ ઓળખો કે ભાઈ હું એક બોલું છું, પણ આ મારી પાછળની જે આખી ટીમ છે, જે બેકગ્રાઉન્ડ વોલેન્ટિયર્સની જે સેવા છે, અહીંયા ઘણા બધા સેવા કરી રહ્યા છે. અમરીશ પટેલજી ખૂબ સારી સેવા અત્યારે કરી રહ્યા છે. ટ્રાન્સલેશન કરવું હોય, ગમે તે હોય, એની સેવા ઇન્વોલ્વ જ હોય અત્યારે હું જોઉં છું, બરાબર. તો એ જ રીતના નૈયા માતાજી છે, અહીં ડોક્ટર દીપ્તિ પંડ્યા છે, બરાબર, ભક્તિ વૃક્ષા ઘણા બધા લઈ રહ્યા છે અત્યારે. તો બધા ખૂબ સેવા કરી રહ્યા છે, તનતોડ મહેનત કરે છે. તમને બધાને એવું લાગે કે હું આવીને બોલું એટલે પૂરું થઈ ગયું, નહીં. મારી પાછળ આખી મોટી ટીમ રાત ને દિવસ કામ કરી રહી હોય છે. તમે આ બાજુનું ચિત્ર જોવો છો, એ ચિત્ર વિશે મને કોણ કહેશે? શેનું ચિત્ર છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કઈ ઘટના છે એ કોને ખ્યાલ છે? દક્ષજીને મતલબ જે દળ ઉદાવવામાં આવે છે મહાદેવજી તરફ, ત્યારે જે બકરીનું એમને મુખ મૂકવામાં આવે તે છે, તે સમયની ઘટના છે. એક્ઝેક્ટલી બરાબર છે. દક્ષ પ્રજાપતિ યજ્ઞ કરે છે, માતા પાર્વતી ને બોલાવે છે, નથી બોલાવતા, અને કહેવાય પાર્વતીજી છે લાગણી વશ જાય છે અને એનું ખૂબ અપમાન થાય છે, ખૂબ અપમાન થાય છે. અને પછી શિવજી આવે છે અને દક્ષ પ્રજાપતિનું માથું અલગ કરી નાખે છે, બરાબર. હવે અત્યારનું સાયન્સ આપણે એમ કહીએ કે આપણે તો બહુ પ્રગતિ કરી લીધી, હો ભાઈ, બહુ મોટા મોટા રોકેટ બનાવી લીધા, ઉપગ્રહ બનાવી લીધા, સેટેલાઇટ બનાવી લીધા. પણ તમે એ સમયનું સાયન્સ જુઓ, બરાબર. અત્યારે આપણે એક માણસમાંથી બીજા માણસમાં ખાલી કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવી હોય ને, કિડની બહુ મોટું એ કહેવાય કે મહાન મહાન સર્જરી થઈ જાય, મહાન કાર્ય થઈ જાય, કિડની ખાલી ટ્રાન્સપ્લાન્ટ કરવી હોય ને. તો અહીંયા તો માણસોના મસ્તક આખા ટ્રાન્સપ્લાન્ટ કરે છે. આવી પર અશ્વિની કુમારો, દેવોના જે વૈદ્યો છે, અશ્વિની કુમારો, બરાબર. અને બધા ભગવાનો, બધા દેવો, બરાબર, દેવો આટલી શક્તિ ધરાવતા. અત્યારે તો આપણે હજી બાયોલોજી એટલું બધું ડેવલપ નથી થયું કે આપણે મસ્તક, કોઈનું માથું છે ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ. આ શક્ય અત્યારે થતું જ નથી. પણ એ સમયે જો ગણપતિ દાદાનું કહેવાય માથું કાપી નાખે તો હાથીનું માથું એમાં કહેવાય કે ટ્રાન્સપ્લાન્ટ કરી દે છે. અને આપણને એવું લાગે છે કે આપણે બધાએ ખૂબ પ્રગતિ કરી, બરાબર. તો જયારે આ બધી ઘટનાઓ ભાગવતમમાં આવે ત્યારે પ્રભુપાદ બહુ ક્લિયરલી સમજાવે, સરસ રીતના સમજાવે કે આજનું સાયન્સ એવું માને છે કે માણસનો જીવ અને માણસની જે બુદ્ધિ જે છે અથવા માણસનું જે જ્ઞાન છે ને એ મસ્તકમાં છે. અત્યારનું વિજ્ઞાન આવું માને છે, બરાબર. પણ હકીકત એવું નથી. માણસની બુદ્ધિ, માણસનો જીવ છે હૃદયમાં છે. એટલે ભગવાન કહે છે કે હું પરમાત્મા તરીકે તમારા હૃદયમાં બિરાજું છું, તમારા મસ્તકમાં નહીં, હૃદયમાં બિરાજું છું. તો આના ઘણા બધા એક્ઝામ્પલમાં તો તમારી સામે અત્યારે બે એક્ઝામ્પલ છે કે દક્ષ પ્રજાપતિનું માથું કાપી નાખે છે, બરાબર, અને પછી બકરાનું માથું ફિટ કરે છે. તો એવું નથી કે પછી દક્ષ પ્રજાપતિ બકરા તરીકે વર્તવા માંડે છે. દક્ષ પ્રજાપતિમાં જે જ્ઞાન હતું એ જ્ઞાન એમનેમ રહે છે, બરાબર. બરાબર ઉલટાનું શરણાગત થઈ જાય છે શિવજીને, મારી ભૂલ થઈ ગઈ, હું તમને ઓળખી ના શક્યો, ભૂલ થઈ ગઈ મારી. કારણ કે વૈષ્ણવા નામ યથાસંભવ શિવજી છે. તમે વિષ્ણુ ભક્ત હોય, તમે શિવજીનું અપમાન કઈ રીતના કરી શકો? તમે કૃષ્ણ ભક્ત હોય, શિવજીનું અપમાન કઈ રીતના કરી શકો? એ તો કૃષ્ણને કોઈ દી પસંદ ના થાય. તો કૃષ્ણ જ લીલા કરાવે કે જાઓ શિવજી, આનું ગળું કાપો અને આનું ઘમંડ તમે ઉતારો કે તમે મારા પ્રિય ભક્ત છો, બરાબર. તો માથું કાપી નાખે છે છતાં એ વર્તન કરે છે દક્ષ પ્રજાપતિ, ખૂબ જ્ઞાની હોય છે, બરાબર. અને બીજું, ગણપતિજીનું માથું કાપે, હાથીનું માથું ચડાવે તો કે હાથી તરીકે બિહેવ નથી કરતા ગણપતિજી, ખૂબ જ્ઞાની હોય છે. તો આના ઉપરથી સાબિત થાય કે જે જ્ઞાન અને જે જીવ છે એ અહીં છે, બરાબર. સેમ આ તો બધી કહેવાય કે બહુ જૂની વાત થઈ ગઈ, બરાબર, કે ઘણા બધાને આમાં વિશ્વાસ ના હોય કે ના એવું થોડી ના હોય, બરાબર. વર્ષો જૂની વાતો છે, કેવા હજારો વર્ષો પુરાણી વાતો છે, લાખો વર્ષો પુરાણી વાતો, તો આપણે વિશ્વાસ ના આવે. પણ તમે હમણાંના દાખલા જો કે આપણા સુરવીરો છે, તમે ઘણા બધાના જોયા હશે કે લડતા હોય યુદ્ધમાં અને માથું કપાઈ જાય તો ધડ લડતું હોય. તમે ઘણા બધા જોયા છે આવા દાખલા. તો તમે કહેવાય કે રાજસ્થાનમાં જાઓ તો ઘણા બધા આવા આપણને સુરવીરો મળે કે માથું કપાઈ જાય ધડ લડતું હોય, અને એવું સેકન્ડ ક્યાંય સુધી લડતું હોય છે, પછી લડતા લડતા એનું ધડ પડી જાય. માથું કપાઈ જાય, ધડ કઈ રીતના લડતું હોય? જો આની અંદર જીવ છે, આની અંદર બુદ્ધિ છે, તો આ માથું કપાઈ ગયા પછી એને કેમ ખબર પડે કે મારે તલવારો હકાલવાની છે અને મારે સામેવાળાને મારવા કે મારી નાખવાના છે? આના ઉપરથી ખબર પડે કે જે પરમાત્મા હૃદયમાં બિરાજમાન છે, જ્ઞાન બુદ્ધિ જીવ છે હૃદયમાં છે, અહીં મસ્તકમાં નથી. પણ સાયન્સ એટલું ડેવલપ જ નથી થયું કે આ વસ્તુને
શોધી શકે. બરાબર, આગળ વધીએ. હવે અહીંથી ત્યાગના પ્રકાર ભગવાન આપણને સમજાવે છે. ત્યાગ તો એના પ્રકાર જોઈએ કે આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. કયા કાર્યો? યજ્ઞ, દાન અને તપ. બરાબર. હવે એક આપણે 8મા ચેપ્ટર ની અંદર પણ એક શ્લોક જોયો તો. હવે આ યજ્ઞ, દાન, તપ એ તો બધું કરવાનું છે, બરાબર છે. પણ જો તમે ભક્તિમાં ખૂબ આગળ આવી જતા હોય, ખૂબ ઉન્નત થઈ જતા હોય ને, તો ભગવાને શું કીધું હતું 8મા ચેપ્ટર ની અંદર, સોરી 9મા ચેપ્ટરના 28મા શ્લોકમાં આપણને એવું કીધું હતું કે વેદેશુ યજ્ઞેશુ તપસ્સુ ચેવ. કે વેદાધ્યયન થી જે ફળ મળે, યજ્ઞ થી જે ફળ મળે, તપ થી જે ફળ મળે, દાનેશુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ. દાનેશુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ. એટલે કે દાન કરવાથી પણ જે કઈ પુણ્ય ફળ તમને પ્રાપ્ત થવાના છે, અત્યંતિ તત્સર્વમિદમ વિદિત્વા. બરાબર, તો તમે જાણી લો કે બધા ફળ ખાલી મારી ભક્તિ કરવાથી તમને મળી જશે. ભક્તિમય સેવા તમે કરો તો તમને દાન, યજ્ઞ, તપ એ બધા ફળ મળી જશે. પણ આયા ભગવાન કહે છે યજ્ઞ, દાન, તપ છોડવાના નથી. તો એ જે નિયોફાઇટ છે, જે શરૂઆતના છે, જે કર્મીજનો છે, બરાબર, એને આ ક્યારેય ના છોડવા જોઈએ. તો એ કરતા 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 એ ભગવાનની ભક્તિમય સેવામાં આગળ વધી શકે. આ રીતના પણ આપણે સમજી શકીએ. અને બીજું, જ્યારે ભક્તિમય સેવામાં આગળ વધ્યા પછી પણ યજ્ઞ, દાન અને તપ છોડવાના નથી. કારણ કે તો પછી એને સામાન્ય માણસો એને ફોલો કરે અને શું થાય, પદભ્રષ્ટ થઈ જાય કે ભાઈ પ્રભુજી યજ્ઞ, દાન ને તપ નથી કરતા તો આપણે કઈ જરૂર નથી, આપણે નથી કરવાની જરૂર. એટલે એ લોકો ચાલુ રાખે. અને ભગવાન કે છે ને, તો ઋષિઓને પણ કહેવાય ને કે સિદ્ધિ અપાવે એવું છે. બરાબર. તો હવે ત્યાગમાં જોઈએ, આપણે આગળ વધીએ કે ફળની આશા ના હોય, આકાંક્ષા ના હોય, આસક્તિ ના હોય, અને આ કાર્યો કર્તવ્ય સમજીને જો કરાતા હોય ને, યજ્ઞ, દાન, તપ મારું કર્તવ્ય છે કે ભગવાનના જે બીજા જીવો છે, બરાબર, એમના માટે હું કઈક ભગવાનની સેવા માટે હું કરું છું, મને કયામાં સ્વાર્થ નથી, તો બરાબર એ સાત્વિક તપ કહેવાય. બરાબર. તો આ મારો અંતિમ મત છે. ભગવાન કહે છે કે ભાઈ આ રીતના કરવા જોઈએ. નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ના ત્યજો. તમારું જે નિર્દિષ્ટ જે નિયત કર્મ છે એને તમારે છોડવું ના જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યોને ત્યજી દે ને, તો એને કહેવાય તામસી તપ. આપણે ઉપર જોયું સાત્વિક, અને આને બીજું તામસી, કે તમે છોડી દો, તમારું કહેવાય કે તમારી ફરજ છે, તમારી ફેમિલી પ્રત્યે છોડી દો તો તામસી. જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને કરે, પરાયણે કરે, યજ્ઞ કરે, દાન કરે, તપ કરે, પરાયણે, બરાબર, શારીરિક ક્લેશના ભયથી ત્યજી દે, તો ભગવાન કહે છે કે એ તો તામસી કહેવાય છે. બરાબર. અને એ રજોગુણી કહેવાય છે, અને એનું ફળ ક્યારેય ઉચ્ચ મળતું નથી. બરાબર. હે અર્જુન, મનુષ્ય જયારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો, આ બધી વસ્તુમાં એક જ કોમન છે, ફળનો ત્યાગ કરવો. તમે હમણાં બધા પ્રકારો જોશો, બધા પ્રકારો, એમાં એક જ વસ્તુ આવશે. ભગવાન કહે છે ફળનો આસક્તિ છોડી દો, ફળની આસક્તિ છોડી દો. એટલે બહુ વિધિ છે, યાદ રાખવું. તમને એમ થાય કે બહુ બધા પ્રકાર આવે, પણ બધા પ્રકારમાં બહુ વિધિ છે, બહુ કોમન છે. બરાબર. તો એ ત્યાગ કેવો કહેવાય ભગવાન કે સાત્વિક ત્યાગ. ફળની આસક્તિ નથી એમાં. જે કઈ કરે છે ભગવાન માટે કરે છે, ફેમિલી માટે કરે છે, અને ફેમિલીને પણ ભગવાનના શરણોમાં લઈ જાય છે. મને બીજી કોઈ ફળની આશા નથી, તો એ સાત્વિક છે. ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મનો ત્યાગ કરવો અશક્ય છે. હવે ભગવાન અહીં કહી દે છે કે દેહધારીઓ, એટલે આપણે શરીર લીધું છે ને, તો આપણા માટે શક્ય જ નથી કે આપણે બધા કર્મનો ત્યાગ કરી દે, ગુફામાં જઈને આપણે આમ બેસી જાય, ઓમ, ભગવાન કે શક્ય નથી. તમે ન્યા જઈને પણ કઈક કર્મો કરવા પડશે, તો તમારો શરીરનો નિર્વાહ થશે. આ વસ્તુ આપણે 5મા ચેપ્ટરમાં પણ ભગવાને આપણને કીધું હતું. એટલે ખરેખર જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે ને, ભગવાન કે એ વાસ્તવમાં યોગી છે. યોગી છે કર્મના ફળનો ત્યાગ કરે, કર્મોનો નહીં. એ મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે અહીંયા ભગવાન આપણને સમજાવે છે કે કોઈ પણ જે કામ છે એ પાર કઈ રીતના પડે. આપણને બધાને એમ થાય કે ભાઈ બધું હું જ કરું છું, હું કહેવાય કે બહુ હોશિયાર છું, ભાઈ હું બુદ્ધિશાળી છું, મારા વગર કઈ ના થાય. તો ભગવાન એ સમજાવે છે કોઈ પણ જે કર્મ હોય ને એની સિદ્ધિ માટે 5 કારણો છે. તમે એકલા નથી. બરાબર. એટલે તો ભગવાન કહે છે મારી પાસેથી તું સાંભળ. તો સૌથી પહેલું કર્મનું સ્થાન એટલે કે શરીર. અને બીજી વસ્તુ કર્તા. કર્તા વિશે આપણે આગળ જાણી ગયા, 3 પ્રકારના કર્તા છે. આપણી પાસે આંશિક સ્વતંત્રતા છે, બીજા કર્તા છે પ્રકૃતિ, અને સૌથી ઉપર ટોપમોસ્ટ જે કર્તા છે એ પરમેશ્વર છે, કૃષ્ણ છે. તો આ કર્તા. અને ત્રીજું તો કે વિભિન્ન ઇન્દ્રિયો, અનેક ઇન્દ્રિયોના જે પ્રયાસો છે એ પણ કરવું પડે ને. તમે અને હું અત્યારે સામે સામે બેઠા છીએ અને હું લેક્ચર લઈ રહ્યો છું,
તો આમાં આ બધી વસ્તુની જરૂર પડે, શરીરની જરૂર પડે, કર્તાની જરૂર પડે, મારી ઇન્દ્રિયો આમાં કામે લાગે છે, બરાબર. અને અલ્ટિમેટલી કૃષ્ણની ઈચ્છા છે એટલે આ બધું કાર્ય થઈ રહ્યું છે. તમે બધા પણ આજે 47 મેમ્બર છે આપણે બધા, અને આજે 18મા દિવસે તમે બધા જોઈન થયા છો, તો આપણને એમ થાય કે નહીં નહીં ભાઈ, હું તો બહુ ભક્તિભાવ વાળો માણસ છું અને મને બહુ ઈચ્છા છે કૃષ્ણને જાણવાની. તો ભગવાન કહે છે કે તમે જે કઈ કર્મ કરો છો એની સિદ્ધિ માટે 5 કારણ છે. એમાં અલ્ટિમેટ જે છે ને એ કૃષ્ણ છે. એટલે આપણે યાદ રાખવાનું કે કૃષ્ણ પરમાત્માની પરમિશન વગર કઈ પણ ના થાય, બરાબર. આપણને એમ થાય કે ભાઈ હું તો બહુ હોશિયાર છું, હું તો સેટલ થઈ ગયો ભાઈ, બરાબર, મારી આગળ તો બહુ પાવર છે, બરાબર, હું અત્યારે ઘણું બધું કરી શકું એમ છું, મારામાં ખૂબ પાવર છે, હું તો બહુ મોટો ડોક્ટર છું, મારા ઓપરેશન ક્યારેય ફેલ ના જાય. ભગવાન કહે છે કે કોઈ પણ કર્મ માટે 5 કારણ છે. તું એકલો કારણ નથી. પણ આપણે બધા શું માનીએ છીએ, એ બધું હું જ છું, એમ મારાથી બધું થાય, બાકી કોઈથી કાંઈ નથી થતું, આવું માનીએ છીએ. તો ભગવાન કહે છે કે મૂર્ખ છે. માટે જે મનુષ્ય 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને કરતા માને ને એ બુદ્ધિમાન નથી. મતલબ યસ, થેન્ક યુ માતાજી. તો જે મનુષ્ય કારણનો વિચાર કર્યા વગર એવું માની લે કે ભાઈ હું જ બધું છું ભાઈ, આમાં કઈ બીજા કોઈ કારણ નથી, બીજા 4 કારણ નથી, હું એકલો છું. અને ઇવન કરતા ભગવાન કે છે ને, કરતા 3 પ્રકારના છે. એટલે આમ જોઈતો તો કહેવાય કે 7 કારણ થઈ જાય, હજી 2 બીજા એડ કરવા પડે આમાં. પણ ભગવાન દયાળુ છે. ભગવાન કહે 5 કારણ છે. કરતા આપણે પણ કરતા છીએ, નાના એવા કરતા આપણને પણ બનાવેલા છે. તો કોઈ એવું માને કે ભાઈ માત્ર હું જ કારણ છું તો નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે નથી જોઈ શકતો. દુર્મતિ અહીંયા ભગવાન શબ્દ વાપરે છે, દુર્મતિ. એટલે ક્યારેક આપણને ખૂબ ગર્વ થાય ને કે ભાઈ મેં તો આમ કરી નાખ્યું, મેં તો તેમ કરી નાખ્યું, બરાબર, હું તો બુદ્ધિ મારી જોરદાર છે, મારું સિલેક્શન ગજબનું હોય છે, મને કોઈ ના પહોંચી શકે, બરાબર. ત્યારે આ શ્લોક યાદ રાખવાનો કે આપણે બુદ્ધિમાન નથી. ભગવાન કહે છે કે ભાઈ તું બુદ્ધિમાન નથી. આવું તું માને છો કે તું જ બધું કરે છો, તો 5 કારણનો વિચાર કરવો જોઈએ. તો આપણે બુદ્ધિમાન નથી. એના જેવી વસ્તુ છે કે ઓલા ગાડા નીચે કૂતરું હાયલું જતું હોય ને, તો કૂતરાને એમ થાય કે આખો ગાડાનો વજન મેં ઉપાડેલો છે, આમ થોડું ઊંચું થઈને હાલે, ગાડાને અડીને, અને આમ હાયલું જતું હોય. એને એમ થાય કે આ ગાડું મારા ટેકે હાલે. આપણે બધા એવું માનીએ છીએ ભૌતિક જગતમાં કે બધું મારા કારણે થાય છે. હકીકતે એવું નથી. કીડીને કણ અને હાથીને મણ એ કૃષ્ણ પૂરું પાડે જ છે. તમે જોવો પણ છો, બધાને પૂરું પડી રહે છે અહીંયા, બરાબર છે. કર્મ મુજબ બધાને પૂરું પડે છે. પણ આપણે તો એવું માનીએ છીએ કે નહીં, હું જ કરતા છું. આપણે કોરોનામાં જોયું ને કે બધાના સારા સારા જે પ્લાન હતા ને, ગણતરીઓ, મોટા મોટા સાયન્ટિસ્ટોની ગણતરીઓ ફેલ થઈ જાય. બીજું કહેવાય કે બીજી વેવ આવશે ને ત્રીજી વેવ આવશે ને આવું થશે ને તેવું થશે, બધી ગણતરીઓ ફેલ થઈ ગઈ. કારણ કે અલ્ટિમેટલી જે કર્મ સિદ્ધ થાય એની જે કઈ ટોપ મોસ્ટ જે ઓથોરિટી છે કૃષ્ણ છે. પણ આપણે એવું માનતા જ નથી. આપણે એમ થાય કે હું તો બધું સેટલ કરી દઈશ. કઈ સેટલ ના થાય આપણાથી. હવે ભગવાન આપણે જ્ઞાનના પ્રકાર સમજાવે છે. આપણે ત્યાગ જોઈ લીધું, બરાબર છે, કરતા જોઈ લીધા, આપણે કર્મના જે કારણ છે 5 એ જોઈ લીધા. હવે આપણને જ્ઞાન વિશે સમજાવે કે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે, તો એ જ્ઞાનને સાત્વિક જાણો. શું કે છે ભગવાન આપણને કે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા, એટલે કે 84 લાખ જે યોનિઓ છે, બરાબર, એને અવિભક્ત. એટલે તમે બધાની અંદર જો પરમાત્માનું દર્શન કરો, બધાની અંદર તમે કૃષ્ણનું દર્શન કરો, બધાની અંદર તમે કૃષ્ણના શાશ્વત સેવક, શાશ્વત ભક્ત આત્માનું દર્શન જો તમે કરો ને, તો એ જ્ઞાન તમારું સાત્વિક છે. બાકી તમે એવું કહો નહીં આ જુદું છે ને આ જુદું છે ને આ જુદું છે, તો ભગવાન કે એ તમારું જ્ઞાન સાત્વિક નથી. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવ જોવે. ગાય હોય તો એક ગાય અલગ જ છે, મારે એને કઈ લેવા દેવા નથી. કૂતરું છે તો કૂતરું અલગ જ છે, ગાયને કૂતરાને કઈ લેવા દેવા નથી. એવું જો માનીએ તો ભગવદ ગીતાનું આપણે જ્ઞાન લીધું જ નથી. એનો મતલબ એવું થાય. કારણ કે પરમાત્મા કે છે કે હું મારો વિસ્તાર કરું, કૃષ્ણ કે છે હું મારો વિસ્તાર કરું, અને શિરોદક્ષાય વિષ્ણુ તરીકે હું બધાના હૃદયમાં હું બિરાજમાન છું. અને એવું ખાલી જીવમાં નહીં, બધી બરાબર વનસ્પતિઓમાં, બધી જગ્યાએ કણ કણની અંદર ભગવાન કે હું શિરોદક્ષાય વિષ્ણુ તરીકે બિરાજમાન છું. પણ જે આ રીતના નથી જોતા, બરાબર, તો એ જ્ઞાનને તું રજોગુણી જાણ અને તે જ્ઞાનને તું તામસી જાણ
કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને અને સત્ય જાણ્યા વગર આસક્ત થાય છે. ઘણા બધા કરે ને, આતંકવાદીઓ બધા કેવા કાર્ય કરે, બરાબર, અતિ તુચ્છ કાર્ય કરતા હોય, છતાં એના મનમાં કેવું હોય કે ના ના આ તો ભાઈ ટોપ મોસ્ટ કાર્ય છે, ટોપ મોસ્ટ કાર્ય છે. આવું જે મને સર્વા માની લે. ઘણા બધા અત્યારે ભૌતિક જગતમાં આ બધા કાર્યો કરતા હોય અને એને સારું ગણે, તો ભગવાન કે છે એ જે જ્ઞાન છે ને એ તામસિક જ્ઞાન છે. હવે સાત્વિક, રાજસિક, તામસિક આપણે આની પેલા 14મા ચેપ્ટરમાં જોઈ લીધું. અને સાત્વિક, રાજસિક અને તામસિક આપણે લેવલમાં રહીએ એની ગતિ શું થાય એ ભગવાને કહી દીધું કે ભાઈ સત્વગુણમાં મૃત્યુ થશે તો શું થાય, રજોગુણમાં મૃત્યુ થશે તો શું થાય, ને તમોગુણમાં મૃત્યુ થાય તો શું થાય. એટલે આ જે કઈ આપણે પ્રકાર જોઈ રહ્યા છીએ એમાં આપણે આપણું પોતાનું જોઈ લેવાનું કે આપણે આપણું જ્ઞાન કેવું છે, આપણી બુદ્ધિ કેવી છે, બરાબર, કે આપણે કયા પ્રકારના કરતા માનીએ છીએ. જો આપણે તમોગુણી માનતો હોય મતલબ આપણે તમોગુણમાં છે, તમોગુણની ગતિ શું થાય આપણે 14મા ચેપ્ટરમાં જોઈ લીધું છે. આપણને એમ થાય કે તમોગુણમાં હોય વાંધો શું, પણ એ આપણે જોઈ લીધું 14મા ચેપ્ટર. ભગવાને ત્યાં આપણે ક્લિયર કહી દીધું ગતિ કેવી થશે. હવે આપણે કર્મના પ્રકાર વિશે આગળ વધીએ, બરાબર, કે કર્મના પ્રકાર શું હોય. તો જે કર્મ નિયત થયેલું છે, નિયત કર્મ, બરાબર, એક્ઝેક્ટલી, હા, તો જે આસક્તિ, રાગ અને દ્વેષથી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે ને એ સાત્વિક છે. કોઈ ઈચ્છા નથી, ફરીથી આવે છે જો, બરાબર, ઈચ્છા નથી, આસક્તિ નથી, કઈ લેવા દેવા નથી, ખાલી નિયત કર્મ છે, મારે કરવાનું છે અને બાકીનો સમય મારે કૃષ્ણમાં આપવાનો છે. પરંતુ જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી મિથ્યા અહંકારના ભાવથી કરવામાં આવે, બરાબર, તો ભગવાન કહે છે કે એ જે કાર્ય રજોગુણી કહેવાય, રજોગુણી, બરાબર, કે ખૂબ ઈચ્છા હોય કે મારે તો આટલું ભેગું કરી લેવું છે, ખૂબ સંપત્તિઓનો મોહ હોય, ખૂબ ભોગ ભોગવવાનો મોહ હોય, ઇન્દ્રિય તૃપ્તિનો ખૂબ મોહ હોય અને સતત એમાં મહાન પ્રયત્ન હોય, 24/24 કલાક આપણે એમાં જ હોય, તો ભગવાન કહે છે કે આવું જે કર્મ છે ને એ રજોગુણી છે. રજોગુણીની ગતિ આપણે આગળ જોઈ લીધી કે અલ્ટિમેટલી આ પૃથ્વીમાં જ આવવાનું છે અને અહીંયા જ ફરવાનું છે, ઉચ્ચ ગતિ આપણી થવાની નથી. જે મોહવશ શાસ્ત્રોક આદેશોની અવગણના કરીને ભાવિ બંધનની પરવા કર્યા વગર હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે એ તામસિક કર્મ છે. આતંકવાદી જે કઈ કર્મો થતા હોય, બીજાને હિંસા કરવાના, બીજાને હેરાન કરવાના, માતાજીઓને હેરાન કરવાના જે કઈ કામ થાય, ભાવિ બંધનની કઈ આમાં લેવા દેવા જ નથી, જોયું જશે ગમે તે થાય, અત્યારે એન્જોય કરી લઈએ ને, બરાબર. આવું જે વિચારે છે, બીજાને જે દુઃખ આપે છે, તો ભગવાન કહે છે કે આવું જે કર્મ છે તામસિક છે. અને તામસિક કર્મના કારણે તમે તામસિક ગુણમાં છો, અને તામસિક ગુણમાં હોવાના કારણે 14મા ચેપ્ટરમાં આપણે જોઈ લીધું કે આપણી ગતિ થશે નરકમાં, બરાબર. તો આ કર્મના પ્રકાર થ્રુ પણ આપણે જાણવાનું કે આપણે કયા પ્રકારના છીએ. હવે ભગવાન આપણને કર્તા વિશે અહીંયા જ્ઞાન આપી રહ્યા છે. કર્મ વિશે જોઈ લીધું, કર્તા એટલે આપણે પોતે. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત છે, સત્વ, રજ અને તમ એ જે ગુણો છે એના સંસર્ગથી રહિત છે, અહંકાર નથી એનાની અંદર, ધૈર્ય, હમણાં આપણે જોયું ને આપણામાં અહંકાર છે કે ભાઈ હું તો કંઈક છું, આવું ના હોવું, હું કઈ નથી, હું તો કૃષ્ણનો દાસ છું, કૃષ્ણનો સેવક છું. જેની અંદર ધૈર્ય છે, ધીરજ છે, ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે, સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, એને સાત્વિક કર્તા કહેવાય છે. શું કામ આ જાણવું પડે આ બધું? તો આપને ખબર પડે કે ભાઈ આપણે કઈ પ્રકારના કર્તા છીએ, બરાબર. અને મારા હાથમાં છે કે મારે કેવું બનવું છે, સાત્વિક કરતા બનવું, રાજસિક કરતા બનવું કે તામસિક કરતા બનવું, બરાબર. તો જો અહીંયા સાત્વિક કર્તાની અંદર ભગવાન કહે છે ઉત્સાહ અને ધૈર્ય, અને આગળ આપણે નિશ્ચય પણ જોયું. તો ઉત્સાહ અને ધૈર્ય હું તમને બધાને પહેલા દિવસથી કહું છું કે તમે ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચયથી જે તમે 18મા ચેપ્ટર સુધી તમે મારી સાથે જોડાઈ રહેલા છો, દૈવી ગુણ છે તમારી અંદર, તમે બધા સાત્વિક કર્તામાં આવો છો તમે બધા. તો જે લોકો અત્યારે કોર્સની સેવા આપતા હોય છે, રેકોર્ડિંગની સેવા આપે છે, શું કામ સેવા આપે? ભગવાન પ્રત્યે પ્રેમ થાય પછી સેવા આપીએ. તો આ બધા સાત્વિક કરતાઓ આપણે બધા, તમે બધા ખાસ તો, બરાબર. પછી સફળતા કે નિષ્ફળતામાં વિચલિત નથી થતા. ભગવાન કહે છે તમે બધા 18 દિવસથી આવો છો અને મને સાંભળો છો, તો તમને ઘણું બધું સમજાય છે, ઘણું બધું તમને ના પણ સમજાય. ઘણી વખત તમારા અને મારા વિચારો મેચ પણ ના થાય. ઘણી વખત હું કહું તો તમને ક્યારેક એવું પણ બને કે તમારા વિચારો સાથે મેચ ના થાય, તમને થોડું ખોટું લાગે, એવું પણ ક્યારેક બને. પણ છતાં તમે એની પરવા નથી કરતા, સફળતા નિષ્ફળતાની બિલકુલ પરવા નથી કરતા, અને છતાં તમે 18 દિવસ સુધી આવો છો. પછી તમે ઘણા બધા આમાં મહાત્માઓ છે, મહાન આત્માઓ છે કે એ રિપીટ આવે છે વારંવાર.
અહીંયા અમરીશ પટેલજી છે તો ઓલમોસ્ટ લેવલ 3 એનું કમ્પ્લીટ થાય છે, હમણાં લેવલ 4 માં આવી જશે, છતાં લેવલ 1 માં આવે છે. ઘણા બધા છે, મને અત્યારે પાર્ટિસિપન્ટ નું લિસ્ટ નથી જોઈ શકતો, પણ ઘણા બધા છે, લોટ્સ ઓફ છે કે જે લેવલ 1 વારંવાર કરે ફરીથી લેવલ 2 માં જાય, અને લેવલ 2 ચાલુ હોય તો પણ લેવલ 1 કરે, લેવલ 3 ચાલુ હોય તો લેવલ 2 ચાલુ હોય, લેવલ 1 ચાલુ હોય, ભક્તિ વૃક્ષ ચાલુ હોય, અને સેવા પણ ચાલુ હોય, આવું બધું હોય. તો આ જે કરતા છે એ ભગવાન કે સાત્વિક કરતા કહેવાય. અને જો ઘણી વાર એવું થાય કે તમે પહેલી વાર લેવલ 1 કરો ને તમને ના સમજાય, બરાબર, પણ તમે સેવાના ભાવથી સેવામાં જોડાઈ જાઓ અને તમે ફરીથી આગળ લેવલ 1 રિપીટ કરતા જાઓ, એક સમય એવો આવે ને તમને એમ થાય કે મને બધા શ્લોકનો બધો ભાવાર્થ ખબર છે, એક્ઝેક્ટલી ભગવાન શું કહેવા માંગે છે ને મને ખબર છે, અચાનક સડનલી તમને સમજાવવા માંડશે. જો તમને આ મારો અનુભવ છે, ઘણા બધા શ્લોકો ના સમજાય, પણ સેવા કરવા માંડીએ, જપ કરીએ, ભોગ ધરાવીએ, અને ભગવાનની સેવામાં જે કઈ કામ છે એમાં આપણે થોડો ભોગ આપીએ, આપણે તરત જ સમજાવવા માંડે. સાત્વિક કરતાનો આ ફાયદો છે. હવે જે કરતા કર્મના ફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા છે, આપણે બધાને મોસ્ટલી ભૌતિક જગતમાં આપણા ફળો ભોગવવાની ખૂબ ઈચ્છાઓ છે, કર્મ ફળમાં આપણે ખૂબ આસક્તિ છે. હું આ કામ કરું તો મને આ ફળ મળવું જોઈએ, ના મળે તો ના ચાલે, એમ આટલા પૈસા તો મને મળવા જ જોઈએ, ભાઈ આટલી કલાક હું કામ કરું અને આટલો મેં આમાં સમય આપ્યો છે, મને પૈસા ના પડે. અથવા અત્યારના બાળકોને આપણે શું શીખડાવીએ કે આટલી બાળક મહેનત કરે ને ટકા ના આવે, એવું થોડી હોય, કેમ ટકા ના આવે, બાળક બિચારું ડિપ્રેશનમાં જ જતું રહે. ઘણા બધા નાના બાળકો ભૂલકાઓ સુસાઇડ કરે, અલ્ટિમેટલી એની પાછળ જવાબદાર કોણ છે? આપણે છીએ, કારણ કે આપણને ભગવદ ગીતાનું જ્ઞાન નથી. ભગવાન તો બહુ શક્તિ નથી રાખવાની, કર્મ ઉપર તમે ફોકસ કરો. જો તમે તમારા બાળકને કર્મ ઉપર ફોકસ કરાવતા હોય તો ફળની એને તમે બેયને ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કૃષ્ણ 9મા અધ્યાયમાં કહે છે કે તમારી પાસે જે છે ને એનું રક્ષણ હું કરું છું, અને જે નથી એની પૂર્તિ હું કરું છું, બરાબર. તો આપણે આવા કરતા બનવું જોઈએ, કૃષ્ણ ઉપર આપણને વિશ્વાસ હોવો જોઈએ. પણ આપણે મોસ્ટલી બધા રજોગુણમાં આવે, ઇવન હું પણ, આપણે બધા રજોગુણમાં આવે, આપણે કઈક ફળની આશા છે. પછી ભગવાન કહે છે કે જે લોભી છે, હંમેશા ઈર્ષા કરનાર છે, અપવિત્ર તથા સુખ દુઃખ થી વિચલિત થનારો છે, તરત વિચલિત થઈ જાય, સુખ દુઃખ આવે તરત જ કહેવાય ને કે સુસાઇડ, સ્ટ્રેસ, ડિપ્રેશનમાં જતો રહે, અને સુખ આવે તો છકી જાય કે ભાઈ મારાથી મહાન કોઈ છે જ નહીં, અહીંયા હું એકલો જ મહાન છું, બધા મને આવીને માન આપો, સન્માન આપો ને આદર આપો, મને પગે લાગો, મને હાર પહેરાવો, જય હો, મારી જય બોલાવો. થોડુંક સુખ મળે, થોડુંક કઈક જ્ઞાન મળે, થોડુંક ઐશ્વર્ય મળે, આપણે એના ફળ સાથે એટેચ થઈ જાય. ભગવાન કે એ જ નથી કરવાનું, એ રાજસી ગુણમાં આવે. અને જો રજોગુણમાં આવીશો અને તમે ગમે એટલા મોટા ભક્ત હઈશું તો ભગવાન 14મા અધ્યાયમાં કહી દે છે કે રજોગુણી એટલે તમે અલ્ટિમેટલી પુણ્ય કર્મ તમે કમાવજો તોય તમારે ફરીથી પૃથ્વી ઉપર જ જન્મ વારંવાર લેવો પડશે. ભક્તિને પૂર્ણ થતા અનેક જન્મો લાગી જશે, પૃથ્વી ઉપર આવીને ફરીથી જન્મ લેવાનો, બરાબર. ભગવાન અર્જુનને કહે છે ને કે અર્જુન તું કહી દે કે મારા ભક્તનો વિનાશ નથી થતો, પણ વારંવાર જન્મ તો લેવો પડશે ને, ભલે ભક્તનો વિનાશ નથી થતો પણ આપણો ગોલ છે ગોલોક ધામમાં જવું, આપણે જન્મ જ નથી જોઈતો, બરાબર. હવે ભગવાન કહે છે કે જે કરતા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ કાર્ય કરે છે, શાસ્ત્ર એ કઈ લેવા દેવા નથી, ભગવાન જે કહેતા હોય અમારે કઈ લેવા દેવા નથી. જે ભૌતિકવાદી છે, જેને અહીંયા જ એવું લાગે છે કે આ ભૌતિક જગત છે જ બધું છે, આના સિવાય કઈ જ નથી, હું અહીંયા આ બધું રિસર્ચ કરું, અહીંયા બધું શોધ કરું અને બસ હું અહીંયા અમર થઈ જઈશ, અને આ બધા અમર થઈ જશે મારી શોધથી, કારણ કે ભૌતિક જગત સિવાય કઈ છે નહીં, આગળની કોઈ ગતિ છે જ નહીં, આવું વિચારે. જે જિદ્દી છે, ગમે એટલું સમજાવો એને કઈ લેવો, કપટી છે, કપટી છે એટલે ગમે એટલું સમજાવો તો કઈ લેવા દેવા નથી, ને બીજાની ઈર્ષા, બીજાને હેરાન કરવાની ગતિ છે, અને બીજું ખરાબ કામ કરે તો પણ એના મનમાં ગિલ્ટી નથી, એને કહેવાય કપટી, બરાબર. કે ખરાબ કામ કરીને મોઢા ઉપર સુંદર મજાની સ્માઇલ હોય અને ભક્તનો મોટો ડોળ કરતા હોય તો કપટી છે. તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય, બીજાનું અપમાન કરવામાં તો એમ હોશિયાર હોય, બરાબર. તો આળસુ હોય, ખિન્ન હોય, બરાબર. ખિન્ન એટલે સ્વભાવ જ તમે થોડુંક બોલાવો ને તરત ચીડાઈ જાય, આળસુ, ખિન્ન. કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય, અત્યારે આપણે બધાને સન્ડે હમણાં ગઈકાલે ગયો, આપણે એકદમ રિલેક્સ હોય, તો ભગવાન કે ગુણ તમો ગુણી છે, બહાર નીકળો એમાંથી, તમો ગુણમાંથી બહાર નીકળવું પડે. આવો જે કરતા છે એ ભગવાન કે છે તામસિક કરતા છે. હવે આગળ ભગવાન આપણને બુદ્ધિના પ્રકાર સમજાવે છે કે હે પાર્થ, સમજણ દ્વારા મનુષ્ય જાણી લે કે શું કરવા યોગ્ય છે ને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવાનો છે ને શેનો ભય રાખવાનો નથી.
શું બંધન કરતા છે ને શું મુક્તિ આપનાર છે, તો સત્વગુણ છે. બરાબર, કે શું કરવાનું છે, ભગવદ ગીતા વાંચવાની છે, ભગવાનને સમજવાના છે. શું કરવા યોગ્ય નથી, તો કે ભાઈ 4 નિયમોનું આપણે પાલન કરવાનું છે. બરાબર છે. આપણે અને ભક્તિમય સેવામાં આગળ વધવા માટે આપણે શું શું નથી કરવાનું, આપણે પ્રભુપાદ આપણે કે છે. બરાબર. અને પછી શેનો ભય નથી રાખવાનો, શેનો ભય આપણે નથી રાખવાનો, મૃત્યુનો ભય નથી રાખવાનો. કારણ કે કૃષ્ણ આપણને કે છે કે આપણે આત્મા છીએ, આપણે શરીર નથી. મૃત્યુનો ભય નથી રાખવાનો. તો શેનો ભય રાખવાનો છે? ભય રાખવાનો છે જન્મ મૃત્યુમાં પાછા પડીએ ને એનો જ આપણે ભય રાખવાનો. શું બંધન કરતા છે, બરાબર, શું બંધન કરતા છે આપણને, કેવા કર્મો આપણે બાંધે છે ને કેવા કર્મો આપણને બંધન કરતા નથી. મુક્તિ આપણને કોણ અપાવી શકે? ભગવાનના ચરણોમાં સ્થાન કોણ અપાવી શકે? ભક્તિ અપાવી શકે. આપને ખ્યાલ હોય તો આપણે સત્વગુણી આપણી બુદ્ધિ છે. અને હે પાર્થ, જે બુદ્ધિ ધર્મ અધર્મ કરવા યોગ્ય અથવા કરવા માટે અયોગ્ય શું છે એનો ભેદ ના કરી શકે. ધર્મ અને અધર્મ નો ભેદ નથી. કર્મ કરવું કે કર્મ કેવું ન કરવું એનો કોઈ ભેદ ના સમજી શકે. રજોગુણી છે, વિચલિત હોય, એનો ડિસિઝન પરફેક્ટ ના હોય, શું કરવું એ ખ્યાલ જ ના હોય. જે બુદ્ધિ મોહ અને અંધકાર ને વશ થઈને અધર્મ ને ધર્મ માની લે, બરાબર, જે લોકો આતંકવાદીઓ છે, અધર્મનું કામ કરે એને પોતે ધર્મ માની લે અને ધર્મના કામને અધર્મ માની લે, મંદિરોને ધ્વસ્ત કરી નાખે અને હંમેશા અવળી દિશામાં, ઊંધી દિશામાં પ્રયત્ન હોય, તો એ બુદ્ધિ છે એ ભગવાન કે છે તામસી બુદ્ધિ છે. બરાબર. તો આપણે જોઈ લીધું અહીંયા. હવે ભગવાન આપણે સુખના પ્રકાર સમજાવે છે. ભગવાન કે છે કે જે શરૂઆતમાં આપણને ઝેર જેવું લાગે પરંતુ અંતે અમૃત સમાન લાગે, બરાબર, તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે ને એવું સુખ હોય તો સાત્વિક સુખ. શરૂઆતમાં ઝેર જેવું લાગે, જો અહીંયા ઉપર ફોટો છે તો નાના નાના બાળકો હોય, તમને બધાને ખબર છે, બાળકોને ઉછેરવા, મોટા કરવા, એની તબિયત લથડી જાય, ખૂબ હેરાન થાય. મા બાપ છે ખૂબ સમય ઇન્વેસ્ટ કરે એમાં, રાતની રાતો મા અને બાપ જાગીને બાળકને મોટું કરે. શું કામ મોટું કરે? બાળક મોટું થાય પછી એ એક આ દેશના સારા નાગરિક બને, બીજું કે સારો ભક્ત બને અને ભગવાનનું જે જ્ઞાનને ફેલાવે ને ઘણા બધા જીવને કૃષ્ણના શરણોમાં લઈ જાય અને ભગવાનના જે બીજા જીવ છે એના શરણોમાં લઈ જાય. બરાબર. તો એમના મા બાપની સેવા પણ કરે અને ભગવાનની પણ સેવા કરે તો ખૂબ આનંદ થાય. બરાબર. તો આ જે સુખ છે કેવું સુખ છે? અને સાત્વિક સુખ કહેવાય. આઉટકમ છે એ સારો મળવો જોઈએ. તમે બધા માળા કરો તો શરૂઆતમાં તમને એવું લાગે કે ભાઈ ખૂબ અઘરું થાય છે. બરાબર. જનરલી માળા કરવા ટાઈમે જ આપણે બીજા બધા બહુ વિચારો હોય, ભાઈ હું આમ કરી લઉં, ઓલું કામ મારું બાકી છે. બરાબર. ક્યારે 108 પારા પૂરા થશે? ઘણા બધા તો બીડ બેગ માંથી કાઢીને જોઈ લે, હજી આટલી બાકી છે, આગળ કન્ટિન્યુ ચાલુ રાખે. બરાબર. આવું જો થાય તો એ આપણે સાત્વિક સુખ ના કહેવાય. આવું થવું ના જ હોય. બરાબર. અને આ બધું છતાં આપણે ચાલુ રાખીએ તો શું થાય કે ધીમે ધીમે એટલીસ્ટ માળા તો ગમે એમ કરો, બરાબર, મન લાગે કે ના લાગે તમે કરો, તો એમ કરતા કરતા શું થાય કે આપણામાં પવિત્રતા આવે. બરાબર. પણ આપણે માળા જ ના કરીએ એ નહીં, માળા કરો તો અલ્ટિમેટલી એ સાત્વિક સુખ છે. ભલે શરૂઆતમાં તકલીફ લાગે, બરાબર, કે બીજા બધા વિચારોમાં ચડી જાય, પણ અલ્ટિમેટલી એ સાત્વિક સુખ છે. અને બીજા ઘણા બધા એવા પણ કામ હોય કે શરૂઆતમાં આપણને તકલીફ આપે અને આઉટકમ પણ તમને સારું લાગે ભૌતિકતાની દ્રષ્ટિએ. ખૂબ મહેનત કરો, ખૂબ પૈસા આવે, તમને એવું લાગે સારું, તો એ પણ સાત્વિક સુખ છે. બરાબર. તો ભગવાન કે એ સાત્વિક નહીં, ભગવાન એમાં નીચે ઉમેરે છે કે આત્મ સાક્ષાત્કાર જાગૃત કરવો જોઈએ. એટલે બધા સાત્વિક સુખ નથી. ભલે શરૂઆતમાં ઝેર જેવું લાગે, આઉટકમ એ સારું આવે, પણ આત્મ સાક્ષાત્કાર સાથે રિલેટેડ ના હોય તો એ સાત્વિક સુખ નથી. અલ્ટિમેટલી કૃષ્ણ સાથે તમારો સંબંધ બાંધે એવું જો સુખ મળે તો સાત્વિક સુખ છે. બીજું સુખ આવે રાજસિક સુખ, જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોનો સંસર્ગથી પ્રાપ્ત થાય છે, જે શરૂઆતમાં અમૃત જેવું પણ અંતે ઝેર જેવું લાગે. ઓલામાં શરૂઆતમાં ઝેર જેવું ને અંતે અમૃત લાગે. આમાં ઊંધું થઈ જાય કે શરૂઆતમાં અમૃત જેવું લાગે, અંતે ઝેર જેવું લાગે. રજોગુણી છે. શરૂઆતમાં આપણે ખૂબ સારું લાગે. બરાબર. તો આ બધું થાય શેમાંથી? તો કે મોટા ભાગે ઇન્દ્રિય ભોગના વિષયોમાંથી. હવે આનું એક્ઝામ્પલ આપીએ તો આમાં ઉપર ફોટો તમે જો કે અત્યારના જે સંબંધો છે, શરૂઆતના જે સંબંધો હોય સ્ત્રી પુરુષોના, બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડના સંબંધો હોય, શરૂઆતમાં કહેવાય ખૂબ આનંદ આવે. એમ થાય કે ભાઈ હું તો તારા વગર એક ક્ષણ પણ જીવી ના શકું. થોડોક સમય જતો રહીએ, થોડોક ટાઈમ જતો રહીએ અને એકાબીજામાં કહેવાય ને ડિપેન્ડન્સી પૂરી થતી જાય. બરાબર. હાવી થઈ જાય, એક વ્યક્તિ બીજા ઉપર હાવી થઈ જાય એટલે શું થાય? પૂરું થઈ જાય. બરાબર. સંબંધ છે ત્યાં પૂરો થઈ જાય. અત્યારે મોસ્ટ ઓફ આવું જ થાય, કારણ કે શોર્ટ ટર્મ વિચારેલું હોય ને, ખાલી બાહ્ય દેખાવ, બાહ્ય સુંદરતાથી મોટા ભાગના સંબંધો બનતા હોય.
એટલે ખાલી શ્રેય જોવામાં આવે, બરાબર, અને કહેવાય કે પ્રેય જોવામાં આવે, શ્રેય જોવામાં આવતું નથી એટલે હેરાન થાય, બરાબર. તો આવું સુખ છે રજોગુણી છે. પછી તમસ, તામસિક સુખ કેવું કહેવાય, જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રત્યે અંધ છે, કઈ લેવા દેવા નથી, મારે કૃષ્ણ હારે કોઈ સંબંધ નથી, હું આત્મા છું કે શરીર છું, મારે કઈ લેવા દેવા નથી. શરૂઆતથી અંત સુધી સતત ભ્રમણ, એને ખબર જ ના હોય ખરેખર એનો જન્મ શેના માટે થયો. નિંદ્રા, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થાય, સતત નિંદરમાં, કારણ કે એને એવું જ છે કે મારો જન્મ જ આના માટે થયો છે, બરાબર. તો આ જે છે એ તામસિક કહેવાય છે. હવે 4 પ્રકારના વર્ણ, આપણે વર્ણ વ્યવસ્થા ભગવાને આપણને કહી દીધી કે 4 પ્રકારની વર્ણ વ્યવસ્થા મેં આપી છે, પણ ત્યારે ભગવાન આપને ક્લેરિટી આપેલી કે ભાઈ એમ કહેવાય કે ગુણ કર્મ વિભાગ ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ સહ. ભગવાને આપણને કીધું ભાઈ 4 પ્રકારના વર્ણો છે એ મેં ગુણ કર્મ મુજબ આપેલા છે. ત્યારે આપણે એને કઈ રીતના લઈ લીધા? જન્મ કર્મ વિભાગ, બરાબર, જન્મ મુજબ, આમ તો કર્મ નહીં, જન્મ મુજબ, ખાલી જન્મ મુજબ લઈ લીધા કે બ્રાહ્મણ નો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિય નો દીકરો ક્ષત્રિય, વૈશ્ય નો દીકરો વૈશ્ય, શુદ્ર નો દીકરો છે શુદ્ર. પણ ભગવાન આપણે આની પહેલા કહી દીધું કે એવું નથી ભાઈ, ગુણ કર્મ વિભાગ સહ. હવે જે 4 વર્ણ છે એના ભગવાન લક્ષણો આપે છે કે ખરેખર બ્રાહ્મણ કોને કહેવાય, તો કે જે શાંતિ પ્રિયતા હોય, એકદમ શાંત હોય, ગમે એવી પરિસ્થિતિમાં વિચલિત ના થાય, આત્મસંયમ હોય, બધી રીતના આત્મસંયમ હોય, ઇન્દ્રિયો એના કંટ્રોલમાં હોય, જાતીય જીવનમાં આત્મસંયમ હોય, તપસ્વી હોય, તપ કરે, બરાબર, પવિત્રતા હોય, બાહ્ય પવિત્રતા, આભ્યંતર પવિત્રતા. બાહ્ય પવિત્રતા, શરીર દિવસમાં 3 વખત સ્નાન કરે, ધોતી, કુર્તો, તિલક, બરાબર, અને આ કે અંદરની એની જે કઈ પવિત્રતા, તો કે સાધના કરે, જપ કરે, ભગવાનને ભોગ ધરાવે, પવિત્રતા હોય બ્રાહ્મણની અંદર. સહિષ્ણુતા, સહન કરવાની શક્તિ હોય, વિચલિત ના થાય, માન અપમાનમાં વિચલિત ના થાય. સત્યનિષ્ઠા હોય, સત્યનિષ્ઠા હોય, એ બરાબર બહુ વિધિ છે. જ્ઞાન, જ્ઞાની હોય, વેદોનું જ્ઞાન હોય, ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય, અને અલ્ટિમેટલી મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે એનું જ્ઞાન હોય. વિજ્ઞાન, પરમાત્મા સંબંધિત જે જ્ઞાન છે વિજ્ઞાન કહેવાય, એનું જ્ઞાન હોય, ભગવાન સંબંધિત જ્ઞાન છે. તથા ધાર્મિકતા હોય એની અંદર. તો આ બધા ગુણો હોય ને તો એને બ્રાહ્મણ કહેવાય, બરાબર છે. પછી આગળ જે આવે છે ક્ષત્રિયો કેવા હોય, તો કે વીરતા હોય એની અંદર, શક્તિ હોય, સંકલ્પ હોય એની અંદર, દક્ષતા હોય, નિપુણતા હોય, એક્સપર્ટ હોય, યુદ્ધમાં ધૈર્ય હોય, યુદ્ધમાં ગયા પછી પણ ધૈર્ય હોય, એવું નહીં ગમે એને કાપી નાખવાનું, ગમે એને મારી નાખવાનું, ધૈર્ય હોય. ઉદારતા હોય, જ્યાં ઉદારતા બતાવવાની થાય, ક્ષત્રિયો ઉદારતા બતાવેલી છે આપણા ઇતિહાસમાં, ઉદારતા હોય, અને નેતૃત્વ હોય. તો ક્ષત્રિયના ગુણો છે, વીરતા હોવી જોઈએ, સંકલ્પ હોવો જોઈએ, બરાબર. ક્યાંય પણ અધર્મ થતો હોય તો કહેવાય ક્ષત્રિય આવીને કહેવાય કે તરત આગળ આવવા જોઈએ. કોઈ માતાને કોઈ હેરાન કરતા હોય માતાજીને, તરત ક્ષત્રિય આગળ આવવો જોઈએ. આવા ક્ષત્રિય કેટલા અત્યારે, નામના ક્ષત્રિય કહેવાય ખાલી, એટલે જન્મ કર્મ વિભાગ થઈ ગયું ને, એવું નથી, ગુણ કર્મ હોવા જોઈએ, ગુણ હોવા જોઈએ ક્ષત્રિયના, બરાબર. અત્યારે તો લોહી જોવે ને બેભાન થઈ જાય, પછી આપણે એમ કહીએ હું ક્ષત્રિય છું, મતલબ નથી ને કઈ. પછી ભગવાન કહે છે આગળ કે જે ખેતી, ગૌરક્ષા અને વેપાર છે એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. હવે આપણે બધા વેપાર કંઈક ને કંઈક કરીએ. હવે આપણે એમ કહીએ હું બ્રાહ્મણ છું અને પછી આપણે નોકરી કરતા હોઈએ, તો ભગવાન કે એ તો બીજાની સેવા કરી તો શુદ્રમાં આવે, વૈશ્યમાં ના આવે. વેપારીઓ છે એ વૈશ્યોમાં આવે, જે લોકો ખેતી કરતા, જે ખેડૂતો છે બધા વૈશ્યોમાં આવે, જે ગૌની રક્ષા કરે છે એ વૈશ્યોમાં આવે, અને જે બીજાની સેવા કરે તો શુદ્રમાં આવે. તો હું ડોક્ટર થઈને હું બીજાની સેવા કરું, પૈસા લઈને સેવા કરીએ એટલે ડોક્ટર છે શુદ્રમાં આવે. તો ડોક્ટર પૈસા લઈને સેવા ના કરે તો એ વૈદ કહેવાય, અને વૈદ જે છે એ બ્રાહ્મણમાં આવે શાસ્ત્ર મુજબ. બધા ડોક્ટરો પૈસા લે અને આપણે એમ કઈક નહીં, હું તો ભાઈ બહુ ઊંચી જાતિ છે મારી, તો મારું સ્ટેટસ બહુ ઊંચું. અરે ભાઈ તમે શુદ્રમાં આવો, ડોક્ટરો ભલે ન રહ્યા, બરાબર છે. ભગવાન કે છે બીજાની સેવા કરીએ પૈસા લઈને શુદ્ર કહેવાય. જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે, તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણતા પ્રાપ્ત કરે. હવે ભગવાન એ સમજાવે છે કે તમે બ્રાહ્મણ હોય, વૈશ્ય હોય, શુદ્ર હોય, ક્ષત્રિય હોય, તમે કોઈ પણ હોય, કોઈ ભેદભાવ નથી. તમારું જે નિયત કર્મ છે ને ભગવાન કે ચાલુ રાખો. ભગવાન આની પણ બરાબર પહેલા પણ કહી દીધું તમારું કર્મ ચાલુ રાખો, કર્મ ચાલુ રાખો. ભગવાન છેલ્લે ફરીથી કહે છે કે નિયત કર્મ જે છે ને એ તમારું ચાલુ કરો, અને તો પણ તમે સિદ્ધિને પામી શકશો. એટલે જે આપણે કર્મ કરીએ છીએ એ જ કર્મ કરતા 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 આપણે એક વખત પરમ ગતિને પામી શકીએ, બરાબર. કેવી રીતે પામી શકીશું? તો ભગવાન કહે છે ઉપાસના, ઉપાસના કરવાની. ઉપાસના કરવાની એટલે કેવી રીતના કે ધ્રુવ ગયા હતા અને એક પગે આ રીતના ઉભા રહે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, એવી ઉપાસના
કળિયુગમાં શક્ય નથી. ભગવાને કહી દીધું દેહધારીઓને એ શક્ય નથી, એટલું બધું તપ તમે ન કરી શકો. તો કળિયુગની અંદર ચૈતન્ય મહાપ્રભુએ આપણા માટે ખૂબ ઈઝી બનાવી દીધું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ડોક્ટર દીપ્તિ. લીવ કરી દે કામ. હરે કૃષ્ણ. આવે છે અવાજ તો કમ્પ્લીટ? અવાજ આવે છે. તો જે આપણે જોઈ લીધું કે ચારે પ્રકારના જે વર્ણ છે એ પણ કરી શકે છે કામ, બરાબર છે. અને પૂર્ણ સિદ્ધિ પામી શકે છે કામ કરતા. ડાયવર્ટેડ થઈ જાય, વચ્ચે કઈક સાઉન્ડ આવે ને આપણે આખા ટ્રેક ઉપરથી જ ઉતરી જાય. એટલે હું કહું કે પ્લીઝ મ્યુટ રાખો તમે બધા, બરાબર. તો ચૈતન્ય મહાપ્રભુ જયારે આવે છે તો ક્લિયરલી સમજાવે છે કે ભાઈ કળિયુગની અંદર તમારાથી કહેવાય કે ધ્યાન નથી થવાનું, તમારાથી તપ નહીં થાય, તમારાથી યજ્ઞ નહીં થાય, વિગ્રહ પૂજાય તમારાથી નથી થતી. આપણી ઘરે આપણે વિગ્રહ રાખીને આપણે સેવા ના કરી શકીએ ઠાકોરજીની. બહુ ચુસ્ત નિયમો છે, આપણે ના કરી શકીએ. તો ભગવાન કે ભાગવતમમાં ક્લિયરલી કે છે, ભગવાન 12મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં કે છે, 12મા સ્કંદના 3જા અધ્યાયના છેલ્લા શ્લોકમાં આઈ થિંક કે છે ભગવાન કે ખાલી યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી કરો. ખાલી તમે હરિનામ કરો ને તોય થઈ જશે, બરાબર. કોનું કરવાનું? તો કે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે. જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે. ભગવાન આપણને 10મા અધ્યાયની જે ચતુશ્લોકી ગીતા છે ને એમાં કહી દીધું કે અહમ સર્વસ્ય પ્રભવો, બધાનો ઉત્પત્તિ કરતા હું છું. મત્ત સર્વમ પ્રવર્તતે, મારા કારણે બધું ચલાયમાન છે, બરાબર. અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વ પ્રવર્તતે. તો આની આપણે કરવાની છે. ભગવાને પહેલા જ કહી દીધું કે જે કઈ તમે જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, ગૃહિણી હોય, સાથે સાથે તમે જપ કરો, બરાબર. ઉપવાસ કરો, એકાદશીનો ભોગ ધરાવો. આ બધી જે નાની નાની વસ્તુ છે એ આપણે ચાલુ કરીશું તો પણ આપણે ધીમે ધીમે કરીને પૂર્ણતાને પામી શકીશું. બાજુમાં જે ફોટો છે દેવહૂતિ માતાજી છે, તો એમના મહેલની અંદર પણ એ વિષ્ણુની કહેવાય પૂજા કરે છે. જ્યારે કરદમ ઋષિ એને જોવે છે અને એમ કે છે કે નહીં અહીંયા આટલી પૂજા કરે છે તો મારી ભક્તિમય સેવામાં પણ આગળ વધારશે. તો ઋષિ સાથે એમના મેરેજ થાય તો દેવહૂતિ માતાજી ત્યાં જઈને પણ એનું કર્મ છોડતા નથી, ત્યાં પણ એ વિષ્ણુની પૂજા કરે છે અને કરદમ મુનિ ખૂબ ખુશ થાય છે, બરાબર. કરદમ મુનિની ખૂબ સેવાય કરે છે અને સાથે સાથે ભક્તિ પણ કરે છે. ખૂબ ખૂબ ખુશ થાય છે અને એના માટે એક સુંદર મજાનું વિમાન બનાવી આપે છે કે ગમે તે લોકમાં જઈ શકે, બરાબર છે. તો તમારું નિયત કર્મ કરતા રહીને પણ આપણે પૂર્ણતાને પામી શકીએ. અન્ય કોઈના સ્વધર્મરૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. ભગવાન કહે છે કે ભાઈ બીજાની કોપી કરવી ને એના કરતા તમે જે કરો છો ને, તમારા જે ગુણ છે ને, તમારા બ્રાહ્મણના ગુણ હોય, ક્ષત્રિયના હોય, વૈશ્યના હોય, ઇટ્સ ઓકે, તમે એમાં કન્ટિન્યુ કરો. એમ તમે બીજાને ફોલો ના કરો કે ભાઈ ના ના મારે તો બ્રાહ્મણ બની જવું છે, મારે ક્ષત્રિય બની જવું. નહીં નહીં નહીં, એવું ના કરો. તમે જે કર્મ કરો છો એ તમે કન્ટિન્યુ રાખો, બરાબર. પછી ભગવાન હજી કહે છે કે ભલે પછી એક કહેવાય સતીયુક્ત હોય, તમને એવું લાગે કે આમાં દોષ છે, ભલે સતીયુક્ત હોય, બરાબર. પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત ના થાય. તમારા ગુણ કર્મ મુજબનું જે કર્મ છે તમે ચાલુ રાખી અને સાથે ભક્તિમય સેવામાં આગળ વધો તો તમે પૂર્ણતાને પામી શકશો ધીમે ધીમે ધીમે. પણ અત્યારે તો દેખાડાનો જમાનો છે, બરાબર. બીજાની કોપી કરવામાં આપણે બધા એક્સપર્ટ છીએ. સૌથી મોટું એક્ઝામ્પલ જ્યારે બાળક 12 સાયન્સમાં હોય તો માતા પિતાને એક જ કહેવાય અપેક્ષા હોય કે મારો છોકરો ડોક્ટર જ બનવો જોઈએ, મારો છોકરો એન્જિનિયર બનવો જોઈએ. એટલું પ્રેશર આપી દે કે છેલ્લે બાળક છે એ ડિપ્રેશનમાં જતું રહે. પણ તમે એના ગુણ જોવો, બરાબર, તમે એના કર્મો જોવો, એ મુજબ તમે એને આગળનું એનું જે કેરિયર છે તમે ડિસાઈડ કરો. ભગવાન એમ કે છે એવું નહીં કે બધા ડોક્ટર જ બને, એવું જરૂરી નથી ને. બધાની બુદ્ધિ ક્ષમતા સરખી ના હોય. અને બીજું આપણી જે એજ્યુકેશન જે આપણી જે સિસ્ટમ છે એમાં આપણે કહેવાય કે ગ્રેડ ઓછા આવે અથવા માર્ક ઓછા આવે, આપણે એવું માની લે કે બાળક છે હોશિયાર નથી, ઠોઠ છે. પણ એવું જરૂરી નથી ને, બરાબર. બધામાં પોતપોતાની અલગ અલગ સ્કિલ છે. ઘણા કહેવાય અભણ માણસો કે બરાબર ખૂબ આગળ વધી જાય અને એની કંપનીમાં આપણા છોકરા ફૂલ એજ્યુકેટેડ થઈ અને પછી જોબ કરતા હોય છે, બને ને. મોટા બિઝનેસમેનો અંગૂઠા છાપ હોઈ શકે અને પછી એની કંપનીમાં આપણે એક્સપર્ટ MBA થઈને જોબ કરવા જઈએ અને આપણે એમ કહીએ કે મારો છોકરો હોશિયાર છે. તો કોપી ના કરવી જોઈએ, ભગવાન કહે છે. આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલા હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે. આ એક છેલ્લો શ્લોક આપણે લઈ
અને પછી આપણે આ ચેપ્ટરને વિરામ આપીશું. હા, તો આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં બ્રહ્મભૂત પ્રસન્નાત્મા, બ્રહ્મભૂત એટલે ખરેખર એને એમ થઈ ગયું છે કે ભાઈ હું શરીર નથી, હું આત્મા છું અને ભગવાનની ભક્તિમાં એ લીન થઈ જાય. અને એને કહેવાય પ્રસન્ન આત્મા, બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા. બરાબર, આવી જે અવસ્થામાં રહેલો હોય છે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બની જાય છે. તો ભગવાનને જે મેળવવાની ને પામવાનો જે રસ્તો છે, જે યાત્રા છે, એ ખૂબ જ સુખમય છે, ખૂબ જ સુખમય છે. આપણે આનંદમય થઈ જાય. શું ભગવાન કે છે? બ્રહ્મભૂત પ્રસન્નાત્મા, પ્રસન્ન થઈ જાય, આનંદમાં આવી જાય. બરાબર, અને આ લાખો કરોડો માણસોનો અનુભવ છે. ઇવન વિદેશીઓનો અનુભવ છે, અમેરિકનોનો અનુભવ છે, કે જેને આપણે અત્યારે મોસ્ટલી ફોલો કરીએ છીએ બધી વસ્તુમાં. ટેકનોલોજીમાં તો કે અમેરિકા, કલ્ચરમાં અમેરિકા, ભાષામાં આપણે અમેરિકા. તો આપણે અમેરિકનો આમાં પણ આપણા કરતા આગળ નીકળી ગયા છે અત્યારે ભગવદ ગીતાને ફોલો કરવામાં, જીવન ઉતારવામાં. તો આપણે એને કેમ ફોલો નથી કરતા? કરવું જોઈએ ને. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા, કરોડો માણસોનો અનુભવ છે. બરાબર, જયા પતાકા સ્વામીજી મહારાજ, ફોરેનર, બરાબર, એમની નાની એવી ઘટના છે, હું તમને સમજાવું કે 17 વર્ષની ઉંમરે જયા પતાકા સ્વામીજી મહારાજને એમ થઈ ગયું કે મારે કૃષ્ણને શરણે જતું રહેવું છે, અને પ્રભુપાદને મળે છે અને ખૂબ પ્રભાવિત થાય છે. પ્રભુપાદને એમ કે છે, પ્રભુપાદ મારે બધું છોડીને તમારા આશ્રમમાં આવી જવું છે. ત્યારે તો પ્રભુપાદ શરૂઆતમાં ત્યાં ગયા તો એક રેન્ટની જગ્યામાં નાના એવા આશ્રમ જેવું હજી બનાવેલું હતું. કોઈ પૈસા નહીં, કઈ લક્ષ્મી નહીં, અને બધું ચાલે. હવે તો કોઈ પણ કહેવાય યાત્રા કરવા માટે, જ્ઞાન યજ્ઞ કરવા માટે પણ લક્ષ્મીની જરૂર પડે. હરે કૃષ્ણ, બેકગ્રાઉન્ડમાં થોડો વોઇસ આવે છે, પ્લીઝ મ્યુટ કરજો ને. તો બરાબર, તો જાય છે તો પ્રભુપાદ એને સમજાવે છે કે તમે કૃષ્ણને શરણે જાઓ, પણ કૃષ્ણ ક્લિયરલી કહે છે કે નિયત કર્મો છોડવા નહીં, અને સાચો ત્યાગ એ છે કે તમારું નિયત કર્મ કરીને જે ફળની આસક્તિને તમે છોડી દો, અને જે કઈ ફળ મળે છે એ તમે કૃષ્ણને અર્પણ કરો. તો તમે પણ તમારું કામ ચાલુ રાખો, અને તમે જે કંઈ પણ કમાવ છો એ તમે અહીંયા દાન કરો કૃષ્ણની સેવામાં. કારણ કે ધનની ખૂબ જરૂર છે. હજી તો આ યજ્ઞનો શરૂઆત છે, પૈસાની જરૂર પડે ને કોઈ પણ યજ્ઞ માટે. બરાબર, તો જયા પતાકા સ્વામીજી મહારાજને સમજાવે છે, અને એ સ્વામીજી પાછા જતા રહે છે અને કામ કરવાનું પાછું ચાલુ કરે છે. એક રેસ્ટોરન્ટની અંદર કહેવાય ને સેવા આપી રહ્યા હોય છે, એઝ એ વેઇટર કે એવી કોઈ સેવા આપી રહ્યા હોય છે, અને ટેબલ ક્લીન કરતા હોય છે. તો એક ખૂબ ધનિક માણસ આવે છે, પોતાની મર્સિડીઝ કે BMW કારની અંદર માંથી ઉતરે છે, અને કહેવાય કે બ્રાન્ડેડ ઘડિયાળ આવીને બેસે છે, અને જોવે છે કે એક આ સામાન્ય જે વેઇટર બોય છે એના ફેસ ઉપર એક અલગ પ્રકારનો જ આનંદ છે. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા, એક અલગ પ્રકારની પ્રસન્નતા જોવા મળી રહી છે. અને હું તો એક BMW મારી કારમાંથી ઉતરીને મારા મોઢા ઉપર એટલો આનંદ નથી. આવું તો શું આ કરી રહ્યો છે, પૂછે છે અમને. ત્યાં પતાકા સ્વામીજી મહારાજ કહે છે કે ભાઈ અહીંયા તો મારા જોબના ઓલા કારણે હું તમને બધી રીતના બધું ના કહી શકું, પણ તમે આવો. પછી એમને મળે છે અને એને કહે છે કે ભાઈ હું કૃષ્ણના શરણે છું, હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરું છું. તો એ જે યાત્રા છે ખૂબ આનંદદાયક છે, સમજાવે છે. તો કહેવાનો મતલબ છે ભગવાનને જે શરણે જવું, એ જે યાત્રા છે એ ખૂબ સુખમય યાત્રા છે. પછી ભગવાન કહે છે કે સોચતી, બરાબર, શોક એટલે કે શોક નથી કરતું. અત્યારે તો આપણે કેવું થાય કે કંઈક જતું રહે તો આપણે તરત શોકમાં પડી જાય, અને સ્વાભાવિક પણ છે. આપણે એવા પરમહંસ નથી કે 1-2 વખત ભગવદ ગીતાના લેવલ 1 લેવલ 2 કરી નાખીએ અને આપણે આમાં કહેવાય કે સિદ્ધ થઈ જાય, અને કહેવાય ભગવાન જે કહે છે સ્થિત પ્રજ્ઞ થઈ જાય, વાર લાગે. બરાબર, પૈસા ઓછા થઈ જાય, પ્રિયજનોનું મૃત્યુ થઈ જાય, જોઈતું હોય ના મળે તો આપણે તરત શોક થાય, સ્વાભાવિક છે. પણ એની અસર ઓછી થાય. તમે જપ કરતા હોય ને ભક્તિમય સેવામાં આગળ, એની અસર ઓછી થાય, અને તમારું મન વિચલિત ઓછું થાય, અને તમે યોગ્ય સમય યોગ્ય નિર્ણય લઈ શકો. જો તમારી પાસે ભગવદ ગીતાનું જ્ઞાન હોય ને, તો પ્રભુપાદ સમજાવે કે જીવનના જેટલા પ્રસંગો છે, જેટલા આપણા કર્મોના કારણે જે કઈ છે, તમને જે કઈ કોઈ વ્યક્તિ મળે છે એ અલ્ટિમેટલી તમારા કર્મોનું જ ફળ તરીકે મળે છે. બરાબર, તો તમારે ભગવાન પાસે 2 હાથ જોડીને કેવું છે કે ભગવાન, હવે મારો ક્યારે વારો આવશે તમારા શરણમાં? ક્યારે મારા કર્મના ફળ પૂરા થશે? હે કૃષ્ણ, તમે કહો છો કે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. ભગવાન તમે કહો છો તો તમે ક્યારે મારા પાપ બધા નાશ કરશો? ભગવાન, હું તમારા શરણે આવી ગયો છું, હું તમારો છું કૃષ્ણ. આવી રીતના ભગવાનને આપણે પ્રાર્થના કરવી જોઈએ, શોક ના કરવો જોઈએ કે મારા કર્મો હવે ભગવાન ઓછા કરો અને બાળો. બરાબર, તો ન કાંક્ષતી,
આપણને એમ થાય કાંક સત્ય એટલે કશું જ નહીં કરવાનું. ભગવાન કે છે કે કદાપી શોક નથી કરતો અને કસાયની કામના પણ નથી કરતો. જીવ માત્ર ઉપર સંભાવ રાખે છે અને એ અવસ્થા એ મારી શુદ્ધ ભક્તિને પામે છે. તો આપણે એમ થાય કે કશું કામ નથી કરતો એટલે કશું કામ નહીં કરવાનું. નહીં, એવું નહીં. ભગવાન આગળ વારંવાર કહે છે કશું કામ નથી કરતો એટલે કે ફળની આસક્તિ નથી, ફળ સાથે જોડાયેલો નથી અને ભગવાનની સેવામાં એ કર્મ કરે છે. સમ સર્વભૂતેષુ, સમ સર્વેષુ ભૂતેષુ, બધાની અંદર પરમાત્મા તરીકે જોવે છે એટલે બધા જીવ એના માટે સમાન છે. મદ ભક્તિમ લભતે પરામ, કે તે મારી શુદ્ધ ભક્તિને પામે છે. હવે અહીંયા જો ભક્તિને પામવાની જે ટ્રીક છે એ આખા શ્લોકની અંદર ભગવાન બતાવે છે આપણે એ ભક્તિને પામવાની ટ્રીક શું છે. બરાબર. ઓકે, મદ ભક્તિ લભતે પરામ. હવે ભગવાન ક્યાંય એવું નથી કહેતા કે જ્ઞાન યોગી કે અષ્ટાંગ યોગી, બરાબર, કે તપસ્વીઓ. ભગવાન વારંવાર કે છે મદ ભક્તિ લભતે પરામ. ભક્તિ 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 ભક્તિ, બધી જગ્યાએ ભગવાન છે ભક્તિને હાઇલાઇટ કરે છે. ઓકે, આજે અહીંયા વિરામ લઈએ અને આવતીકાલે અહીંથી ફરીથી આપણે આગળ શરૂ કરીશું, કારણ કે ચેપ્ટર ખૂબ લેન્ધી છે અને ચેપ્ટરની અંદર ખૂબ ડેપ્થ છે, આપણે ખૂબ સમજવાનું છે, એટલે આપણે ઉતાવળે ફિનિશ નથી કરવું અને અહીંયા આપણે વિરામ લઈએ. પણ તમે મારી સાથે બની રહેજો. મારે તમારી સાથે એક બીજી સ્લાઇડ પણ શેર કરવી છે આજે. એક જ મિનિટ. ઓકે, યસ, તમારી સામે સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તમને વિઝિબલ છે? તો એક નાની એવી સ્લાઇડ છે. આપણે ઘણું બધું ગઈકાલે દાનનું મહત્વ જોયું, આજે પણ જોયું. જો તમારી પાસે કોઈ અપેક્ષા નથી પણ આવતીકાલે અખાત્રીજ આવે છે અને તમને કોઈને એવું કઈ લાગે કે અમારે આ બાબતે કંઈક વિચારવું છે, આ સ્લાઇડ એના માટે છે અને ખરેખર દાન શું છે એના માટે છે. તો કાલે વૈશાખ સુદ જે ત્રીજના દિવસે જે આવે ને અખાત્રીજ કહેવાય. આ બધું તમને ખ્યાલ છે, બરાબર. અક્ષયનો મહિમા શું છે? તો કે અખૂટ, કે જે ક્યારેય નાશ ના થાય, જે ક્યારેય પતન ના થાય. તો આ દિવસે કોઈ આપણે નવીન કાર્ય કરીએ, કોઈ ધર્માદા માટે, કોઈ દાન માટે આપણે કોઈ પણ કામ કરીએ તો એ અતિશય શુભ માનવામાં આવે છે, બરાબર. આ દિવસે સર્વોપરી જે પરમાત્મા છે, બરાબર, કૃષ્ણ અને એમના ભક્તોની જે પણ આપણે સેવા કરીએ તો એનું અનેક શાશ્વત આપણને લાભ મળે છે. અને આ સમયે કરવામાં, આ દિવસે અખાત્રીજના દિવસે કરવામાં આવેલું જે દાન છે એ અનેક ગણું આપણને ફળદાયી થાય. અક્ષય તૃતીયાનું મહત્વ શું છે આપણે આ બધું બહુ ડિટેલમાં ના ખ્યાલ હોય. આપણે તો શું છે ટીવીમાં એડ જોતા હોય એટલે આપણે એટલું માનીએ કે ભાઈ સોનું ખરીદવાનું છે, કે ભાઈ સોનું લઈ આવો એકાદ તોલું, અથવા એક તોલાની કોઈની ઓલા કેપેસિટી ના હોય તો કે ભાઈ નાનો સિક્કો લઈ આવો. ઘણાને સોનાની કેપેસિટી ના હોય ને તો ચાંદીની નાની નથડી લઈ આવે, કે કહેવાય ને માતાજીઓ પહેરતા હોય, નાનું આ લઈ આવો, એનાથી સુકન થાય. એવું નથી. તમે જો આ દિવસનું મહત્વ ફક્ત સોનું ખરીદવા પૂરતું નથી, બીજા ઘણા બધા કારણો છે, બરાબર, જેમાંના નીચે થોડા ઘણા પાસાઓ તમને આપેલા છે. તો આ દિવસે એક તો ભગવાન જે પરશુરામ છે, જે ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર છે, એનું પ્રાગટ્ય દિવસ છે. પછી ગંગાજી જયારે પૃથ્વી ઉપર આવ્યા, જ્યારે શ્રી રામજી છે એમના વંશજો દિલીપ મહારાજ, બરાબર, અને એ જે લઈ આવે છે ભગીરથ મહારાજ, એ લઈ આવે છે, તો એ આ દિવસે ગંગાજીને પૃથ્વી પર લાવે છે. અને શિવજી એમ કે છે કે ભાઈ ડાયરેક્ટ, બરાબર, ગંગાજી એમ કે છે કે મારો પ્રવાહ એટલો છે ને કે હું ડાયરેક્ટ પૃથ્વી ઉપર આવીશ ને તો પૃથ્વી તો ક્યાંય જતી રહેશે, કોઈ સરનામું નહીં પૂછી શકે, એનું તહસ નહસ થઈ જશે. તો શિવજી કે છે કે નહીં નહીં, ઇટ્સ ઓકે, તમે મારી જટામાં આવી જાઓ અને એમાંથી હું નાની એવી એક કહેવાય ને ખાલી એક લટ છોડીશ ને પછી આપણે કે પૃથ્વી ઉપર ત્યાંથી ડાયવર્ટ કરીશું એમ. એટલે આવા જે ભગીરથ કાર્યો હોય, કહેવાનો મતલબ એવો, જો શિવજી છે ભગવાનની સેવા કરે છે, બરાબર, ભગીરથ કાર્ય, ખૂબ મોટું ઉત્તમ કાર્ય અને ખૂબ અઘરું કાર્ય છે, તો શિવજી આ દિવસે કરે છે, અખાત્રીજના દિવસે, બરાબર. આ દિવસે ત્રેતાયુગની શરૂઆત થઈ હતી. જયારે શ્રીરામજી આવે છે ત્રેતાયુગમાં તો આ દિવસે શરૂઆત થાય ત્રેતાયુગ, એટલે આવતીકાલની વાત થાય અખાત્રીજની. અને આ દિવસે સુદામાજીએ શ્રી કૃષ્ણની દ્વારકામાં મુલાકાત લીધી હતી. સુદામાજી કૃષ્ણ પાસે ગયા હતા ને આપણે ઘટના જોઈ લીધી ડિટેલમાં, બરાબર છે. કઈ જોઈતું નથી. હું તો મારા કાળિયા ઠાકરને, મારા દ્વારકાધીશને, મારા મિત્રને મળવા જાઉં છું. અને જાય છે અને દ્વારકાધીશ જો એના ચરણ પખાડે છે, ચરણ ધોવે છે. વાત તો કરો, 14 લોકનો જે સ્વામી છે, જે કહેવાય કે અનાદિ, જે શાશ્વત છે, જે કૃષ્ણ છે, જે પરમાત્મા છે,
એ સુદામાજીના ચરણ ધોવે છે અને લક્ષ્મીને કહે છે કે તમે ચામર ઝુલાવો. વિચાર તો કરો, લક્ષ્મી જે છે ચામર ઝુલાવે છે. આટલી કૃષ્ણની મહાનતા છે. આ દિવસે પાંડવોને ભગવાન સૂર્યનારાયણ પાસેથી અક્ષય પાત્રની ભેટ મળેલી હતી. આ દિવસે વ્યાસદેવજીએ મહાભારતની રચના કરેલી હતી. ખૂબ પવિત્ર દિવસ છે અખાત્રીજ. આ દિવસે કુબેરને દેવી લક્ષ્મીજી પાસેથી સંપત્તિ અને ધન કુબેરની પદવી મળેલી હતી. આ દિવસે એમ પણ માનવામાં આવે છે કે આ દિવસે દેવી અન્નપૂર્ણા પ્રગટ્યા હતા. આપણે બધાને એમ થાય કે ભાઈ ખાલી સોનું ખરીદવાનું છે, એવું નથી. એ તો આપણે કહેવાય ને કે એક રીતના બિઝનેસ સ્ટ્રેટેજીમાં આપણે ફસાવાની વાત છે. હકીકતે અખાત્રીજમાં દાન કરવાનું છે. તમારી પાસે સોનું હોય તો તમે સોનાનું દાન કરો. તો સમ્રાટો હતા એ સમયના, મોટા મોટા રાજા સમ્રાટો એ સમયે કરી શકતા. તો એ દિવસે દાન કરતા સોનાનું. વેચાતું સોનું લઈને ઘરે નહોતા લઈ આવતા. બરાબર. પણ આપણે તો બિઝનેસ સ્ટ્રેટેજીમાં માનીએ છીએ બધા, એટલે આપણે અલગ અલગ રીતે શાસ્ત્રોને એમાં પાછું એડ કરી દે. અખાત્રીજમાં સોનું ખરીદવું ખૂબ કહેવાય કે સારું છે. શાસ્ત્રને એમાં એડ કરી દે અને આપણે ફસાવવાની કોશિશ કરે. બીજું સિંહાચલ આંધ્રપ્રદેશમાં આવે છે. ત્યાં નરસિંહદેવ, તમને ખબર છે નરસિંહદેવ ભગવાન પ્રહલાદ મહારાજ માટે આવે છે. બરાબર છે. તો એમનો ત્યાં વિગ્રહ છે. બરાબર. એને હંમેશા ચંદનનો લેપ કરેલો હોય છે, હંમેશા ભગવાનને ઠંડા રાખવા માટે. નરસિંહદેવ ખૂબ કોપાયમાન ભગવાનનું સ્વરૂપ છે, તો એને ઠંડા રાખવા માટે લેપ કરે. પણ જે અખાત્રીજ આવે ને આવતીકાલે, એ બરાબર નરસિંહ જે જયંતિ છે, નરસિંહ ભગવાનનું જે પ્રાગટ્ય દિવસ છે, એની પેલા 11 દિવસ પહેલા આવે છે. તો એ એક જ દિવસ એવો છે કે બધો ચંદનનો લેપ ત્યારે ઉખેડી નાખે, કાઢી નાખે અને ભગવાનને અભિષેક કરે. તો એક જ દિવસ એવો છે કે જ્યારે તમને નરસિંહ ભગવાનનો જે મૂળ વિગ્રહ છે ને, એના દર્શન થઈ શકે. કારણ કે સાંજે પાછા ચંદનથી લેપ કરી નાખે ને ઢાંકી દે. બરાબર. જો તમને સામે દેખાય છે, આખા ચંદનથી ભગવાન લેપેલા છે. જગન્નાથપુરીમાં રથ બનાવવામાં આવે, તમને બધાને ખબર છે. બરાબર. 3 રથ બનતા હોય છે. બરાબર. જગન્નાથજી, બળદેવજી અને સુભદ્રાજી માતાજી માટેના. તો ત્રણેય જે રથ છે, જગન્નાથજીનું નંદીઘોષ, બળદેવજીનું તાલધ્વજ અને સુભદ્રાજીનું દર્પદલન, તો એ નવેસરથી દર વખતે બને. અને એનું જે લાકડું છે ને, ખાસ પ્રકારના વૃક્ષનું લાકડું છે ને, એ આજના દિવસે એની શરૂઆત કરવામાં આવે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. આખો રથ નવો બરાબર છે. બનાવે. હા, બરાબર છે. એક્ઝેક્ટલી. બરાબર. તો રેમુના એટલે શિરચોર ગોપીનાથજી, આપણે માધવેન્દ્રપુરીની ઘટના જોઈ હતી ને, બરાબર, ત્યારે મેં તમને આ આખી કથા લીધી છે. બરાબર. છતાં અત્યારે આવે છે તો હું તમને શોર્ટમાં કહી દઉં કે આ દિવસે શિરચોર ગોપીનાથજી છે, એમના મંદિરમાં મદન મોહનજી, ગોવિંદજી, ગોપીનાથજીને ચંદનના પલ્પથી મઢવામાં આવે છે. માધવેન્દ્રપુરી તપ કરતા હોય છે. કૃષ્ણ ગોવાળિયો બનીને આવે છે. બરાબર. કૃષ્ણ ભગવાન ગોવાળિયા બનીને આવે છે પૂર્ણ પુરુષોત્તમ, અને કે છે કે બાબા દૂધ પી લો. દૂધ પીવે છે, તરત નિંદ્રામાં જાય છે. નિંદ્રામાં કૃષ્ણ આવે છે, મને કાઢો ગોવર્ધન માંથી, અને કાઢે છે, બહાર મૂકે છે. ભગવાન કહે છે કે મને ખૂબ તાપ લાગે છે, મારા માટે ચંદન લાવ. છેક વૃંદાવન થી ઓરિસ્સા જગન્નાથપુરીમાં જાય છે લેવા માટે. વચ્ચે એક શિરચોર ગોપીનાથજી નું મંદિર આવે છે. ગોપીનાથજી ભગવાન છે એ આ માધવેન્દ્રપુરીજી માટે ખીરને ચોરી લે છે, કારણ કે ખુલ્લા પડદે ત્યાં ભોગ લગાડવાની પ્રથા હોય છે. અને માધવેન્દ્રપુરી દર્શન કરતા હોય છે ભોગના, અને એને એમ થાય છે કે આ ખીર મને મળી જાય તો કેવું સારું. ભગવાન ખીરનો વાટકો સંતાડી દે છે. રાત્રે ઓલા બ્રાહ્મણના સ્વપ્નમાં આવે છે. બ્રાહ્મણને કહે છે કે મારો ભક્ત બાર સૂતો છે, એને કે મેં તારા માટે ખીર રાખેલી છે. આવા ભગવાન છે આપણા માટે ચોરી કરે. તમે વિચાર તો કરો. તો શિરચોર ગોપીનાથજી, બરાબર, માધવેન્દ્રપુરી ને સમયથી અનુસરોમાં, જેમણે ચંદન અને કપૂર એકત્ર કરવા માટે જગન્નાથપુરી થી યાત્રા શરૂ કરી. પાછા ફરતી વખતે ગોપાલ દેવજી એમ કીધું કે ભાઈ હવે તમે અહીંયા જ લેપ કરી દો, ત્યાં છેક તમે નહીં પહોંચી શકો, જવાની જરૂર નથી. બરાબર. તો એ જે માધવેન્દ્રપુરી છે, એક શીર ભરેલા વાસણની ચોરી કરે, આ આપણે જાણી લીધું. એ આ દિવસ છે. બરાબર. અક્ષય તૃતીયાના દિવસે. પછી બદ્રીનાથમાં ગંગોત્રી, યમનોત્રીના જે મંદિરો છે, શિયાળા દરમિયાન બંધ હોય છે, અને અખાત્રીજના દિવસે યાત્રાળુઓ માટે ફરીથી ખોલવામાં આવે છે. કુંભકોણમ મંદિરોનું શહેર. 12 વિવિધ મંદિરોમાં વિષ્ણુ દેવતા માટે ગરુડ વાહનની સેવાની ઉજવણી કરે છે. ચક્રપાણી, સારંગપાણી, વરદરાજ, વલવિલ રમણ, આ બધા જે છે. બરાબર. તો એમની અત્યાર તરીકે ઓળખવામાં આવે, અને ભગવાન વિષ્ણુના વાહક પક્ષી છે. બરાબર છે. અને તે પક્ષીઓના જે રાજા છે ખગેન્દ્ર, વૈદિક સાહિત્યમાં એવું કહેવામાં આવે કે ગરુડની જે 2 પાંખો છે અલગ અલગ, એ કહેવાય કે 2 જાણીતા સામવેદના જાણીતા 2 વિભાગો છે, બૃહદ અને રથંતરા. એની પાંખોનો જે ફડફડાટ થાય ને, એના આધારે બરાબર સામવેદના મંત્રોનો આધાર બનાવે છે.
બરાબર. તો અક્ષય તૃતીયાના શુભ દિવસે કુંભકોણમની મુલાકાત તમે જરૂરથી લો. અને આ દિવસે શિલા પ્રભુપાદ છે એ લીગ ઓફ ડિવોટીઝ ની સ્થાપના કરે છે. આપણને એમ થાય કે પ્રભુપાદ સીધા અમેરિકા જતા રહ્યા અને ત્યાં સ્થાપના કરી, એવું નથી. પ્રભુપાદે ખૂબ મહેનત કરી. પેલા લીગ ઓફ ડિવોટીઝ ની સ્થાપના કરી, એસોસિએશન બનાવવાની કોશિશ કરી. પણ આપણે બધા તો કેવા છીએ, જ્યાં સુધી કોઈ વસ્તુ ઉપર અંગ્રેજોની મોહર ના લાગે ને ત્યાં સુધી આપણને એમાં એની વેલ્યુ સમજાતી જ નથી. યોગ જ્યાં સુધી યોગા થઈને ના આવ્યું ને ત્યાં સુધી આપણે એની વેલ્યુ જ ના થઈ. હવે યોગા થઈને આવ્યું, ભલે એમાંથી બે જ એને પદ લીધા છે કે આસન ને પ્રાણાયામ, બાકી યમ નિયમ ને તો એ લોકો ફોલો જ નથી કરતા. તોય આપણે બધા યોગા કરવા માંડ્યા ને, યોગા ડે આવવા માંડ્યો, યોગા અરે પરાપૂર્વથી આપણા ઋષિઓ કહી ગયા છે. પણ જ્યાં સુધી ફોરેન વાળાનું લેબલ ના લાગે ત્યાં સુધી આપણને તુચ્છ જ લાગે છે હંમેશા. તો પ્રભુપાદજી ખૂબ મહેનત કરે છે, પછી ન્યુયોર્ક જાય છે, ગુરુની આદેશથી ન્યુયોર્ક જાય છે, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજની અને આવે છે અને ત્યાં ઇસ્કોનની સ્થાપના કરે છે. બરાબર. તો આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોન બરાબર શરૂ કરતા પહેલા 1953 બરાબર અક્ષય તૃતીયાના દિવસે ઝાંસી ખાતે લીગ ઓફ ડિવોટીઝ નામની એક સોસાયટીની રચના કરે છે. હવે આ દિવસે આપણે કરવાનું શું? અક્ષય તૃતીયાના દિવસે આપણે શું કરવું જોઈએ? 5 વસ્તુ. કારણ કે પરશુરામજીનો પ્રાગટ્ય દિવસ છે, તો આ દિવસે એમને પ્રાર્થના કરવાની, એનું મહિમાનું ગાન કરવાનું. બરાબર છે, ખાસ યાદ રાખવાનું. અને બીજું તો કે ભગવદ્ ગીતાના 18 અધ્યાયનું આજે પઠન કરવાનું, આવતીકાલે પઠન કરવાની કોશિશ કરો. બરાબર છે. ભગવાનના મહિમા, ભગવાનની લીલા, આપણે કૃષ્ણ બુક છે એ વાંચો. બરાબર. મેક્સિમમ સમય આપો એ દિવસે. ભગવદ્ ગીતા બુકનું તમે ડોનેશન આપો અને પૂર્વજોને અર્પણ કરો. અક્ષય તૃતીયાના દિવસે શ્રાદ્ધ વિધિ કરવી જોઈએ. ભાગવતમમાં કે છે 7:14.21 કે અક્ષય તૃતીયાના દિવસે તમે તમારા દિવંગત જે પૂર્વજો છે સોરી, તો કોઈ પાપી જે પ્રતિક્રિયાઓના કારણે એના દુઃખોથી બચવા માટે તમે એને અર્પણ કરી શકો. તમે જપ કરો અને એ જપને તમે એને અર્પણ કરી શકો. તમને એમ થાય કે ભાઈ અર્પણ કેમ કરવું, મોટો બધો યજ્ઞ કરવાનો, હવન કરવાનો પિતૃઓ માટે, નહીં. તમે જપ કરો અને ભગવાનને પ્રાર્થના કરો, જપ કરતા પહેલા ને જપ કરતા પછી પણ, કે ભગવાન આજે હું જે કઈ જપ કરું છું ને એમ મારા પિતૃઓની આત્મા માટે હું જપ કરું છું. ભગવાન ખૂબ દયાળુ છે. બરાબર. પછી અન્નદાન કરવું, પ્રસાદમનું વિતરણ કરવું આજના દિવસે. બરાબર. તો આ બધી જે જાહેરાત કરવામાં આવે છે અક્ષય તૃતીયાના દિવસે, સોનું ખરીદવાથી તમે ધનવાન બની જશો. બરાબર. જો કે વૈદિક શાસ્ત્રો મુજબ આ હકીકત નથી. જો અહીંયા આવે છે, પરંપરાગત રીતે સમાજના શાસકો, શ્રીમંત લોકો આવા શુભ દિવસે યજ્ઞ કરતા, એટલે કે દાન કરતા અને તેમની સંપત્તિને દાનમાં વહેંચતા હતા. તો આવી જે સખાવતી પ્રવૃત્તિઓ, ગરીબો પ્રત્યેની કરુણા, પોતાના આધ્યાત્મિક ઉત્થાન માટે કરી શકાય. કરુણા હોય, તમારું આધ્યાત્મિક ઉત્થાન હોય, એના માટે આ બધી તમે કરી શકો. નહીં કે ખાલી સોનું ઘરે લાવીને આપણે મૂકી દઈએ, એવું નહીં. બરાબર. ભગવદ્ ગીતામાં એવી ભલામણ કરવામાં આવે છે કે કોઈ વ્યક્તિ કોઈ પણ વળતરની અપેક્ષા રાખ્યા વગર યોગ્ય સમયે, આપણે જોયું હતું ને યોગ્ય સમય કયો, સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, અન્ય વિવિધ શુભ મુહૂર્તો, જે અક્ષય તૃતીયા છે, રામનવમી છે, ગોર પૂર્ણિમા છે, ને સ્થળ, યોગ્ય સ્થળ ભગવાન કે છે. યોગ્ય સ્થળ ઓબ્વિયસલી ભગવાનનું જે ધામ છે, મંદિરો, એમાં દાન કરવું જોઈએ. અને લાયક વ્યક્તિઓ, લાયક વ્યક્તિ કોણ? બ્રાહ્મણ, વૈષ્ણવ, ભક્ત, ભગવાનના સેવકો. બરાબર. આવું પણ કહેવામાં આવે છે કે વ્યક્તિએ ક્યારેય યજ્ઞ, દાન અને તપ ક્યારેય છોડવા ના જોઈએ, કર્મ ક્યારેય ના છોડવું જોઈએ. તો ક્યાં દાન કરવું જોઈએ આપણે જોયું. બેસ્ટ ચેરિટી એ શું છે? બેસ્ટ દાન એ શું છે? કૃષ્ણ કોન્શિયસનેસ માટે આપણે દાન કરવું બેસ્ટ દાન છે. તમારા બધાની સામે એક દાનની લિંક અત્યારે છે. બરાબર. તો તમને આ ગ્રુપમાં પણ આજે શેર કરવામાં આવશે. નાની નાની સેવાઓ છે, 500 રૂપિયાથી શરૂ થઈ અને મોટી મોટી 10 લાખ રૂપિયા સુધીની સેવાઓ છે. આપણું સુંદર મજાનું મંદિર બની રહ્યું છે, એનો વિડીયો પણ તમને ગ્રુપમાં શેર કરીશું. બરાબર. કાલે ભક્તિ વૃક્ષના ક્લાસ હતા તો મેં વહેલા લીવ કરી. ઓકે. તો સુંદર મજાનું આપણું મંદિર બની રહ્યું છે, એનો વિડીયો પણ શેર કરીશું. તમે ગમે ત્યારે મંદિરે જાઓ ત્યાં રોકાઈ શકો શાંતિથી. એવું નહીં તમે ડોનેશન કરો તો આ બધું છે, એ બિલકુલ ચિંતા નહીં કરતા. એવી કોઈ અપેક્ષા નથી. અને આ કોર્સ છે કોઈ પણ જાતના સ્વાર્થ વગર ચાલી રહ્યો છે. પણ આવા દિવસે દાન કરવાથી ભક્તિમય સેવામાં આપણે અપલિફ્ટ થઈ શકીએ. તો મારે તમારું ધ્યાન દોરવું એ મારી ફરજ છે કે જો જનરલી આપણે બધા દાન કરતા હોય, તમે બધા કરો જ છો, મને ખબર છે. આપણે જનરલી આપણે હિન્દુઓ અને એમાં ગુજરાતીઓને ટેન્ડન્સી છે દાન કરવું, પણ આપણને ખબર નથી કે એક્ઝેક્ટ દાન ક્યાં થવું જોઈએ. એટલે દાન ક્યાં થવું જોઈએ એના માટે આ એક આખી હું તમારી સામે પીપીટી રન કરું છું. કાલનો ખૂબ પવિત્ર દિવસ છે, તો તમે
આ રીતના ડોનેશન કરી શકો. એક કીટ માટે કરી શકો, એક ચોરસ ફૂટ બાંધકામ માટે. પછી આપણે ઓલી મેમ્બરશિપ જોઈ હતી, બરાબર, લાઈફ પેટ્રોન મેમ્બરશિપ, એ તમે લઈ શકો છો, બરાબર. પછી ધર્મકર્તા, ધર્માધિકારી, મુખ્ય ધર્માધિકારી ને મહામુખ્ય ધર્માધિકારી, અને બીજી નાની નાની પણ સેવાઓ છે, બરાબર. આ બધી સેવાઓ તમે કરી શકો. તમારી સામે એક નંબર છે અત્યારે આપણા મંદિરનો, એ નંબર તમે સેવ કરી શકો છો. અને કઈ બીજી ઇન્કવાયરીઓ વિશે આગળ જાણવું હોય તો તમે એ પણ કરી શકો છો. તમે એમની રિસિપ્ટ માટે પણ તમે ઇન્કવાયરી કરી શકો છો. મારો પણ તમે સંપર્ક કરી શકો છો. તો પ્લીઝ, ખૂબ પવિત્ર દિવસ છે. જો તમારાથી શક્ય થાય તો મંદિરની સેવા માટે જરૂરથી આપણે દાન કરવું જોઈએ. નાની નાની સેવાઓ કરી શકાય આપણે, જેનાથી આપણો મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ્ય છે ને, એને આપણે સાર્થક કરી શકીએ, બરાબર છે. અને ના કરો તો પણ તમારું ખૂબ જ હૃદયપૂર્વક તમારું ફરીથી લેવલ 1 માં, લેવલ 2 માં, લેવલ 3 માં, લેવલ 4 માં સ્વાગત છે. બિલકુલ ચિંતા નથી કરવાની, બિલકુલ, બરાબર. તો આ સાથે મારું વક્તવ્ય અહીં પૂર્ણ કરું છું. તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક 1 કલાક અને 21 મિનિટ સુધી સાંભળ્યું. તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુ રેકોર્ડિંગ બંધ કરી દીધું.